हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण प्रभुजी। શરૂ કરીએ આપણે, લાઈવ ઓન થઈ જાય એટલે. ઓકે, ચાલો મંગલાચરણથી શરૂ કરીએ. ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपं कदा मह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरु श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगणरघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्णचैतन्यदेवं श्रीराधाकृष्णपादान् सहगणललिता श्रीविशाखान्विताश्च। हे कृष्ण करुणा सिंधु दीनबंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्येव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिन् इति नामिने। नमस्ते सारस्वती देवीं गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात देशतारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधरा श्रीवासादि गौर भक्त वृंदा। हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे। श्रीला प्रभुपाद की जय। श्री राधा गोविंद प्रणाम। हरे कृष्ण सर्वे ने। हरे कृष्ण प्रभु दंडवत प्रणाम। दंडवत हरे प्रणाम प्रभु कृष्ण जी। प्रभु कृष्ण जी। प्रभु। हरे कृष्ण राजेंद्र प्रभु जी। ઓકે, તો ગયા શનિવારે છેલ્લા ક્લાસમાં આપણે આપણા શાસ્ત્રોનો પરિચય જાણ્યો હતો. એના સંદર્ભમાં આપણા બધા અલગ અલગ શાસ્ત્રોમાં કે વેદોમાં, ઉપનિષદોમાં, પુરાણોમાં બધું શું શું જ્ઞાન સમાયેલું છે, એના કેટલા કેટલા વિભાજન થયેલા છે, અને એમાં કેટલા કેટલા મંત્રોની બધો છે, એ સંખ્યાની બધી આપણે જાણી હતી, અને એમાં શું શું જ્ઞાન સમાયેલું છે એ આપણે જાણ્યું હતું. અને ત્યાર પછી આપણે ઈશો ઉપનિષદ, જે આપણે ઋગ્વેદનો એક ભાગ છે, એ પણ જાણ્યું હતું. અને એ ઈશો ઉપનિષદ જે આપણે આ પુસ્તક આ લેવલ 3માં કવર કરી રહ્યા છે. અને આના પછી બીજા બે પુસ્તક આપણે ઉપદેશામૃત અને ભક્તિ રસામૃત સિંધુ પણ કવર કરશું. તો ઉપદેશામૃત જે ઋગ્વેદનો ભાગ છે, એનો જે આહ્વાન મંત્ર હતો, એ આપણે ગયા શનિવારે કવર કરેલો હતો. અને આજે આપણે પહેલો, બીજો અને ત્રીજો 3 મંત્ર આપણે કવર કરશું. ટોટલ આ ઈશો ઉપનિષદ પુસ્તક બહુ નાનું છે, અને કેવળ એમાં 18 મંત્રો છે. એ 18 મંત્ર આપણે લગભગ 6 ક્લાસમાં, આગલા 6 ક્લાસમાં કવર કરશું. દરેક ક્લાસમાં 3 મંત્ર લઈને આપણે. તો હવે જોઈએ, આપણે મંત્ર નંબર 1 થી શરૂઆત કરીએ. કોણ લેશે? મને મંત્ર લેવામાં કોણ મદદ કરશે? જય શ્રી માતાજી. બીજા કોઈ? હરે કૃષ્ણ. વિમલા માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. જી માતાજી. બોલો. જી રોશની માતાજી. આ શ્લોક બોલો. હા માતાજી, બોલો ને. ईशावास्यम् इदं सर्व यत्किञ्च जगत्या जगत् तेन त्यक्तेन भुञ्जीथा मा गृध कस्य स्विद्धनम्। ધન્યવાદ વિમલા માતાજી. હા, ભાષાંતર બી વાંચેલી. ભાષાંતર. બ્રહ્માંડમાં રહેલી સજીવ તેમજ નિર્જીવ દરેક વસ્તુ પરમેશ્વરની માલિકીની છે અને તેમના નિયંત્રણમાં રહેલી છે. તેથી મનુષ્ય પોતાના માટે જરૂરી ફક્ત તે જ વસ્તુઓ લેવી જોઈએ જે તેના ભાગ તરીકે જુદી ફાળવવામાં આવેલી હોય, અને બીજી વસ્તુઓ તે કોની માલિકીની છે તે સારી રીતે જાણીને લેવી જોઈએ નહીં. હરે કૃષ્ણ. બરાબર. હરે કૃષ્ણ. ધન્યવાદ વિમલા માતાજી. તો આ જે મંત્ર છે, આને આપણે 3 વિભાગમાં આપણે સમજશું. સૌથી પહેલા તો પહેલો વિભાગ સંદર્ભમાં આપણે બ્રહ્માંડમાં રહેલી જેટલી સજીવ અથવા નિર્જીવ, અથવા તો કહી શકીએ કે આપણે સ્થાવર જંગમ, ચલ અચલ, બધી જે કંઈ પણ વસ્તુઓ જે છે, એ બધી ભગવાનની માલિકીની છે. અને કેવી રીતે ભગવાનની માલિકીની છે એ પણ આપણે સમજશું. એના સંદર્ભમાં આપણે ભગવદ્ ગીતાના શ્લોક દ્વારા પણ આપણે એને સમજવાની કોશિશ કરશું. અને ડેફિનેટલી જેની માલિકીની હોય તો એના નિયંત્રણમાં જ રહેલી હોય, એટલે કે એ જ એના રેગ્યુલેટર હોય, એ જ એના કંટ્રોલર હોય, અને એ જ એના માર્ગદર્શન હેઠળ આ બધી શક્તિઓ ભગવાનની ચાલતી હોય. તો આ પહેલી પાર્ટ આપણે એ સમજશું. પછી બીજો પાર્ટ આપણે એ સમજશું આમાં, કે જો આ બધી ચીજો, જે વસ્તુઓ આપણે ભોગવીએ છીએ,
અથવા તો જે કાંઈ પણ નવી ચીજનું અલગ અલગ રીતે આપણે જે કહેવાતું સર્જન કરીએ છીએ, આપણે કોઈ ચીજના સર્જન કરતા નથી, પણ આપણે કહી શકીએ એક જાતની બધી આપણે ગોઠવણી કરીએ છીએ અને બધી ચીજો એકબીજાની સાથે આપણે જોડીએ છીએ અને કંઈક નવી ચીજો ઉદ્ભવે છે. તો આ જે બધી નવી ચીજો ઉદ્ભવે છે અથવા જે કહેવાતું સર્જન જે આપણે કરીએ છીએ, એ પણ જે ભગવાનની માલિકીની જે બધી વસ્તુઓ છે, એનો જ આપણે સહારો અને ઉપયોગ લઈને આપણે નવી ચીજોના નિર્માણ પ્રત્યે આપણે આગળ વધીએ છીએ. તો એ ચીજો પણ આપણી માલિકીની પોતાની કહેવાય નહીં. અને એવી રીતે એ સંદર્ભમાં આપણે જાણશું કે ભાઈ આ બધી ચીજો પણ જો આપણી માલિકીની નથી અને બીજાની માલિકીની છે, એટલે કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરની માલિકીની છે, તો આપણે એને કેવી રીતે વાપરવી જોઈએ, આપણા માટે શું ભગવાને ફાળવેલું છે, એ આપણે સમજશું. અને બાકી બધી ચીજો એના સિવાયની જે ચીજો એટલે કે જે આપણા માટે ફાળવવામાં ન આવેલી હોય, આપણા ભાગરૂપે આપણને દેવામાં ન આવેલી હોય, તો એ આપણે કોની માલિકીની છે, એટલે કે ભગવાન પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર એના માલિક છે. તો એવી રીતે આપણે એનો દુર્વ્યય પણ ન કરવો જોઈએ અને એનો ઉપભોગ પણ ન કરવો જોઈએ. આ 3 પાઠમાં આપણે આ શ્લોકને અથવા આ મંત્રને આપણે સમજશું. તો પહેલો પાઠ આપણે જાણીએ કે ભાઈ આ ભૌતિક સૃષ્ટિમાં અથવા તો આ બ્રહ્માંડમાં જે કાંઈ પણ ચીજ છે, ઇવન 14 લોક બધું જે છે, બધું ભગવાનની માલિકીનું છે. અને એ કેવી રીતે આપણે છે એના સંદર્ભમાં આપણે જોઈએ. તો સૌથી પહેલા તમને ખ્યાલ હોય તો આપણે ભગવદ્ ગીતામાં જે આપણે 7મો અધ્યાય લઈએ છીએ, પેલા મને કહો 7મા અધ્યાયનું નામ શું છે? કોણ કહેશે ફટાફટ? જ્ઞાન વિજ્ઞાન પરમેશ્વરનું જ્ઞાન. પરમેશ્વરનું જ્ઞાન. પરમેશ્વરનું જ્ઞાન અથવા જ્ઞાન વિજ્ઞાન યુગ, બરોબર, સરસ. તો હવે એ 7મા અધ્યાયમાં આ બધા અત્યારે લેવલ 1 લેવલ 2 કમ્પ્લીટ કરીને આવ્યા છે. તો આપણે બધાને ખબર જ હશે આપણે કે ચોથા અને 5મા શ્લોકમાં ભગવાન એની 2 શક્તિનું વર્ણન કરે છે. પહેલી જે શક્તિ છે ને જેને ભગવાન નિકુષ્ટ શક્તિ અથવા તો આપણે કહી શકીએ કે ભગવાન કહે છે કે ભાઈ આ મારી પરાશક્તિ છે. એટલે કે પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ, અહંકાર એ 8 મારી વિભિન્ન ભૌતિક શક્તિઓમાંની એક છે, જેને ભગવાન પરાશક્તિ તરીકે વર્ણવે છે અથવા નિકુષ્ટ શક્તિ, એટલે કે એમાં જાન નથી અથવા તો એમાં ચેતના નથી. અને એની ઉપરની ચડિયાતી શક્તિ છે જે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મારી એક અપરા શક્તિ છે. તો એના સંદર્ભમાં આપણને 5મા શ્લોકમાં કહે છે કે વળી હે મહા અર્જુન, આ નિકુષ્ટ શક્તિ એટલે કે આ બધી નિકુષ્ટ છે, એની ઉપરાંત મારી એક અન્ય ચડિયાતી પરાશક્તિ છે. અને એ પણ જે જીવોની બનેલી છે, એટલે કે ચેતનાની બનેલી છે. એટલે આથી ભગવાનની આપણે નિકુષ્ટ શક્તિ અને આથી ભગવાનની જીવિત એટલે કે ચેતનાવાળી શક્તિ, અથવા તો આ શક્તિનું નામ ભગવાને આપેલું છે અપરાશક્તિ અને આ શક્તિનું નામ આપણે ભગવાને આપેલું છે પરાશક્તિ. અથવા તો હજી ઓર સંદર્ભમાં આપણે સમજી શકીએ, આ ભગવાનની બાહ્ય શક્તિ છે અને આ ભગવાનની મધ્યસ્થ શક્તિ છે અથવા તો તટસ્થ શક્તિ છે. તો આવી રીતે જે જીવોની બનેલી છે અને જે ભૌતિક પ્રકૃતિ સાથે સંઘર્ષ કર્યા કરે છે તથા સંસાધનોનો ઉપભોગ કરે છે. એટલે કે આ બધા નિકુષ્ટ શક્તિઓમાં જેવી ભગવાનની જે પરાશક્તિ, જે ચડિયાતી શક્તિ છે એનું નિરૂપણ થાય છે. એટલે કે ઈ શરીર અથવા ઈ દેહ જે છે એ જીવિત બની જાય છે અથવા તો લિવિંગ બની જાય છે. અને બાકી બધું જે છે એ નોન લિવિંગના સંદર્ભમાં આપણે નિકુષ્ટ તરીકે જાણીએ છીએ. તો એ જ આપણને આગલા મંત્રમાં એ પ્રમાણે કહેવામાં આવેલું છે કે બ્રહ્માંડમાં જેટલી પણ સજીવ અને નિર્જીવ, આ બધી ચીજો નિર્જીવ છે અને આ બધી ચીજો પછી જેવું એમાં જીવાત્માનું નિરૂપણ થાય છે એટલે સજીવ થઈ જાય છે. એ બધી ચીજો જે છે ભગવાનના સર્જનમાંથી જ આવેલી છે અને ભગવાનની જ માલિકીની છે અને ભગવાનના નિયંત્રણમાં રહેલી છે. તો આના સંદર્ભમાં આપણે જોઈએ, આ જે ભગવાનની બધાની જે અલગ અલગ શક્તિઓ જે આપણે જાણ્યા, તો એના સંદર્ભમાં આપણે એક દાખલાના રૂપમાં લઈએ કે ભગવાનને શું છે અથવા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરને ઘણીવાર આપણે અગ્નિની સાથે સરખાવીએ છીએ. અગ્નિની સાથે શું કામે સરખાવીએ છીએ? કારણ કે અગ્નિની પણ છે ને 2 શક્તિઓ છે. એક તો શું, ઉષ્ણતા આપવાની, અને બીજી શું કહી શકતી તો કે ભાઈ ઉજાસ અથવા પ્રકાશ આપવાની. અને બંને કહી શકીએ જે અગ્નિ જેવી પ્રગટે અથવા પ્રજ્વલિત થાય, પછી નાની અગ્નિ હોય કે મોટી અગ્નિ હોય, આ 2 શક્તિ છે ને ઓટોમેટિકલી એમાંથી આવે. નાનામાં નાની દીવા માચિસ સળી આપણે જલાવીએ તો પણ એમાંથી આપણને પ્રકાશ લાગે થોડો થોડો, અને તો પણ એમાંથી આપણને ગરમી લાગે. એવી રીતે મોટી અગ્નિ પણ જો આપણે પ્રજ્વલિત કરીએ તો પણ એમાંથી આપણને ઉર્જા લાગે અથવા તો પ્રકાશ લાગે અને ગરમી થાય. તો આ રીતે જે કોઈ પણ અગ્નિમાં 2 શક્તિ રહેલી જ હોય છે જે આપણને દેખાતી નથી. તો એવી જ રીતે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરની પણ આ 2 શક્તિઓ બધી જગ્યાએ રહેલી છે. કેવી રીતે રહેલી છે? તો કે એક તો આ ત્રિગુણી માયાના સંદર્ભમાં આ રીતે ભગવાનની બધી શક્તિ રહેલી છે. આજે આપણને પૃથ્વી, જળ, અગ્નિ, આકાશ જે બધું દેખાય છે એ પણ ભગવાનની શક્તિ છે. અને એના સંદર્ભમાં જે આપણી અંદર રહેલો આત્મા જે છે, જે આપણને દેખાતો નથી, એ પણ ભગવાનની શક્તિ છે. તો આ રીતે ભગવાનની અલગ અલગ શક્તિઓ, જે પ્રમાણે અગ્નિમાં 2 ખાસિયત રહેલી છે જે આપણને દેખાતી નથી,
પણ આપણે અનુભવી શકીએ છીએ. એવી જ રીતે ભગવાનની પણ આ બધી શક્તિઓ જે છે એ આપણને દેખાતી નથી, પણ આપણે અનુભવી શકીએ છીએ. હરે કૃષ્ણ સુરક્ષા માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. કોષ્ટ બનાવો. હા, પોસ્ટ બનાવી દઉં છું. હરે કૃષ્ણ. ઓકે. તો આવી રીતે કમ્પેરિઝન દ્વારા આપણે જોઈએ કે ભાઈ ઘણીવાર પરમેશ્વરને અગ્નિ સાથે સરખાવવામાં આવી છે અને ચેતન અને અચેતન એવી બધી વસ્તુઓને અગ્નિના પ્રકાશ અને ગરમી સાથે સરખાવવામાં આવેલી છે. તો આના સંદર્ભમાં આપણે જાણ્યા કે આ જે ભગવાનની શક્તિ છે અને ભગવાન પોતે ક્યારેક આપણે એને અગ્નિ સાથે સરખાવીએ છીએ, કારણ કે આ બધી શક્તિઓ જે અગ્નિમાં આપણને દેખાતી નથી, જે આપણે સુષુપ્ત અવસ્થામાં રહેલી હોય છે, આપણી નરી આંખે આપણે એની ગરમી જોઈ શકતા નથી, પણ આ બધી શક્તિઓ જે ભગવાનની જે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરની જે આ બધી શક્તિઓ છે એ પણ એવી રીતે બધી જગ્યાએ વ્યાપક છે અને બધી જગ્યાએ છવાયેલી છે. હવે પછી આગળ એ જ સરખામણીને આપણે આગળ વધારતા જોઈએ કે જેવી રીતે અગ્નિ પ્રકાશ અને ગરમીના રૂપમાં પોતાની શક્તિ ફેલાવે છે, તેવી જ રીતે ભગવાન પણ પોતાની શક્તિ ભિન્ન ભિન્ન રીતે વ્યક્ત કરે છે. આપણે જોઈ શકીએ છીએ કે ભાઈ અલગ અલગ 84 લાખ ટાઈપના જે યોનિઓ છે અને જે બધામાં આત્માનો વાસ રહેલો છે, બધી જગ્યાએ તમે જુઓ અલગ અલગ જગ્યાએ બધા આપણને મનુષ્ય, પ્રાણીઓ, પક્ષીઓ ને બધું જોવા મળે છે. અને આ રીતે તેઓ બધું વસ્તુઓના અંતિમ નિયામક, પોષક અને આજ્ઞા આપનાર છે. એટલે કે ડેફિનેટલી આ બધી જે સૃષ્ટિ અને જેનું બધું સંચાલન અથવા જેને આપણે એડમિનિસ્ટ્રેટર જો આપણે કહીએ, જેનું નિયંત્રણ કરનાર અથવા કંટ્રોલ કરનાર, સાથે સાથે એના પાલન અને પોષણ પણ કરનાર જે છે એ કોણ છે? તો કે ભાઈ ભગવાન શ્રી કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે રહેલા છે. તમે કહેશો આ ભગવાને આપણને ક્યાં કીધું છે? તો તમે જુઓ, આપણને 15મા અધ્યાયમાં ભગવાને કીધેલું છે કે જેટલા બી ગ્રહો જે છે બધા મારી શક્તિ દ્વારા ભ્રમણ કક્ષામાં રહેલા છે. કઈ શક્તિ છે ભગવાનની? ભગવાનની શક્તિ જે છે આપણે એ ભગવાનની આંતરિક શક્તિ છે. આપણે 3 શક્તિમાં વિભાજિત કરીએ છીએ ભગવાનના બધી શક્તિઓ: આંતરિક શક્તિ, બાહ્ય શક્તિ અને મધ્યસ્થ અથવા તો તટસ્થ શક્તિ, અથવા તો જે પ્રમાણે આપણે જાણ્યું અહીંયા પરા, અપરા અને ભગવાનની આંતરિક શક્તિ. ત્રિગુણી માયા જે છે ભગવાનની આંતરિક શક્તિનો ભાગ છે. તો આવી રીતે બધી શક્તિઓ દ્વારા ભગવાન આ સૃષ્ટિનું નિયમન કરે છે, સંચાલન કરે છે, પાલન અને પોષણ કરતા છે. તેથી આપણે એ જાણવા માટે પૂરતા બુદ્ધિશાળી હોવા જોઈએ કે ભગવાન જ બધી વસ્તુના માલિક છે. એટલે કે આ બધી ચીજો છે એ આમાંથી જ ઉદ્ભવેલી છે. કારણ કે તમે જોજો 7મા અધ્યાયમાં ફરીથી આગળ ભગવાન આપણને પણ કહે છે કે જે કાંઈ પણ સર્જન પામેલી વસ્તુઓ જે છે એ બધું મારામાંથી ઉદ્ભવેલું છે અને મારા આધારે જ રહેલું છે. શેના એક્ઝામ્પલ દ્વારા ભગવાન આપણને એ ચીજ સમજાવે છે 7મા અધ્યાયમાં? કોણ કહેશે? શેનું એક્ઝામ્પલ આપે છે? મોતીના દોરા માળા. મોતીની માળાનો સરસ મજાનો ભગવાન એક્ઝામ્પલ આપીને સમજાવે છે કે કેવી રીતે બધી ચીજો ભગવાનના આધારે રહેલી છે. એટલા માટે આપણે સમજી શકીએ કે જ્યારે આપણે શ્રી કૃષ્ણ ભગવાનથી જો આપણે અલગ થઈએ છીએ તો ડેફિનેટલી આપણે પણ નાશ પામીએ છીએ. એટલે કે તમે આના સંદર્ભમાં પણ જુઓ તો આપણે જે અહીંયા અગ્નિનો દાખલો લીધો, આપણે ભગવાનના તણખલા જેવા છીએ. બહુ નાની શક્તિ છે. આપણે ડેફિનેટલી આપણામાં પણ આત્મા રહેલી છે અને આત્મા પાસે પણ શક્તિ છે, અને કહી શકીએ કે અમાપ શક્તિ છે. પણ ભગવાનની સાથે જો કમ્પેરિઝન કરવા જઈએ તો એના કોઈ તુલ્ય આપણે આવીએ નહીં. જેમ આપણે મોટી અગ્નિ પ્રજ્વલિત હોય અને એમાંથી અસંખ્ય તણખલા ને બધા નીકળતા હોય, અને આ તણખલા જેવા એમાંથી બહાર નીકળે અને જમીન ઉપર પડે તરત પોતે બુઝાઈ જાય અથવા તો એનું અસ્તિત્વ રહે નહીં. એટલે આપણે પણ જ્યાં સુધી જે ભગવાનની જ આપણે અંશ રૂપે છીએ અને ભગવાનની શક્તિના એક ભાગ છીએ, જ્યાં સુધી આપણે ભગવાન સાથે જોડાયેલા રહીએ અને રહેવાની કોશિશ બી કરવામાં આપણે આગળ વધીએ, તો જ આ બધી ચીજો આપણે સરસ રીતે આપણે જોઈ શકીએ, અનુભવી શકીએ, માણી શકીએ અને એનો પણ આપણે લાભ લઈ શકીએ. અને આપણે કહી શકીએ ને સત્યચિત્ત આનંદરૂપ એટલે કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર સાથે બી આપણે જોડાયેલા રહીએ. પણ જેવી રીતે આ તણખલો એમાંથી અલગ પડે, આપણે સમજીએ કે ભાઈ આપણું અસ્તિત્વ અલગ છે, મારી પાસે આ ચીજ છે, મારી પાસે ઓલી ચીજ છે, મેં આ ચીજ મેળવી લીધી, મેં આવી રીતે કરી લીધું, પોતાની જાતને કરતાની માનીને બેસીએ તો જે આ તણખલીનું અસ્તિત્વ કેટલા વખત ટકે? તમે મને કહો. અગ્નિથી છૂટું પડેલું હોય તો અમુક સેકન્ડો સુધી ને, અથવા તો અમુક મિનિટો સુધી ને. તો આવી જ રીતે આપણું પણ જે જીવન જે છે, મનુષ્ય જીવન, આમ જોવા જાવ તો બહુ નાનું છે અને આમ જોવા જાવ તો બહુ મોટું હોય છે. તો એવી જ રીતે આપણે પણ આપણું અસ્તિત્વ ભગવાન સાથે જો જોડીને રાખીએ તો જ આ પ્રભુ અસ્તિત્વને અવાજ કેમ આપણે કપાય છે? મારો તો અહીંયા મને તો બરાબર લાગે છે. ના પ્રભુજી, બરાબર છે. બરાબર છે બરાબર ને? છે પ્રભુજી. ઓકે પ્રભુજી, આપનું જરા નેટવર્ક ચેક કરી લેજો ને. ઓકે, એટલે કે ડેફિનેટલી આપણે પણ જ્યાં સુધી ભગવાન સાથે જોડાયેલા રહીએ ત્યાં સુધી જ આપણું અસ્તિત્વને આપણે સમજી શકીએ. જેવું આપણે ભગવાન સાથે આપણો
સંપર્ક તોડી દઈએ એટલે આપણો પણ વિનાશ અથવા નાશ નિશ્ચિત છે. હવે આપણે જોઈએ જે આ પાર્ટમાં આપણે બીજા 2 પાર્ટ સમજશું એના સંદર્ભમાં આપણે થોડું ઘણું પ્રેક્ટિકલ રૂપે જોઈ લઈએ કે ભાઈ આ જે બધી સૃષ્ટિનું જે બધું ભગવાને આપણને બધી ચીજો આપેલી છે, પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ ને આકાશ, એમાં જ બધી ચીજો રહેલી છે. એટલે કે ઈશ્વર જ બધી આ શક્તિઓના માલિક છે અને બધી ચીજોના પણ જે નિર્માણ પામેલી અને જે નિર્માણ પામવાની છે બધાના માલિક પણ પોતે છે. તો જેમ કે આપણે માની લો આપણું ઘરનો દાખલો લઈએ. હવે આપણું ઘર અથવા બંગલો અથવા રહેઠાણ આપણે સરસ મજાનું બનાવીએ. હોઈ શકે ફ્લેટ હોય અથવા બંગલો હોય અથવા ડુપ્લેક્સ હોય અથવા મકાન હોય, કાંઈ બી હોય. તો એ મકાન બનાવવા માટે આપણે શું કરીએ? કેટલી બધી ચીજો આપણે ભેગી કરીએ. સિમેન્ટની બોરીઓ ભેગી કરીએ, ઈંટો ભેગી કરીએ, રેતી ભેગી કરીએ, પછી લોઢાના સળિયા ભેગા કરીએ, ફર્નિચર બનાવવા માટે લાકડું ભેગું કરીએ, કંઈક ને કંઈક બધી પ્લાસ્ટિકની ચીજો આપણે બધી ભેગી કરીએ અને આ બધી ચીજો ભેગી કરીને બધા માટે આપણે અલગ અલગ મૂલ્યને બધું ચૂકવીએ અને પછી આપણે અલગ અલગ આર્કિટેક્ટ છે, એન્જિનિયર છે, મજદૂર છે, અલગ અલગ આપણે કહી શકીએ કે શારીરિક શ્રમ કરવાવાળા લેબર છે, આ બધાને રોકીએ અને ઘણી મહેનત પછી આપણે આટલું મોટું ઘર આપણે આપણું પોતાનું ઊભું કરીએ. હવે જ્યારે આવી રીતે માની લો આપણે આપણું ઘર ઊભું કરી લીધું હોય અને આપણે કહીએ કે ભાઈ આ ઘરનો માલિક હું છું, કારણ કે આ ઘર મેં બનાવ્યું છે, આ ઘરની નોંધણી મારા નામે થયેલી છે, તો શું આપણે વાસ્તવિક માલિક છીએ? આમાંથી તમે મને કહો કે કઈ ચીજ આપણે પોતે બનાવીએ છીએ? તમે કહેશો સિમેન્ટના તો કારખાના હોય છે, ઈંટોના કારખાના હોય છે, આ લોઢાના સળિયા બનાવવાના કારખાના હોય છે, લાકડા બધાના આપણને અલગ અલગ મજાના ફર્નિચર બનાવીને આપે છે, તો બધાના કારખાના હોય તો આપણે જ બનાવ્યા. તો ચાલો, તમારી વાત બરાબર. હવે આપણે હજી ઓર થોડા બેકમાં જઈએ તો આ જે સિમેન્ટ બનાવવા માટે એને જે ઇન્ગ્રેડિયન્ટ જોતું હોય અથવા જેની સામગ્રી હોય એ ક્યાંથી આવી? આ આપણે ઈંટો બનાવવા માટેનો સામાન બધો ક્યાંથી આવ્યો? આ રેતી તો ચાલો આપણને ધરતીમાંથી જ મળી જાય છે, પૃથ્વીમાંથી જ મળી જાય છે. આ લાકડા ક્યાંથી આવ્યા? તો કે વૃક્ષોમાંથી આવ્યા. વૃક્ષો ક્યાં ઉગે છે? તો કે આ ધરતીમાં જ ઉગે છે. એટલે કે તમે દરેકે દરેક ચીજનું જો કારણનું કાચણ અથવા તો એનું પાછળનો સોર્સ તમે જોવા જશો તો આજે પૃથ્વી, જળ, અગ્નિ અને વાયુ અને આકાશ, આ 5 ચીજમાં છે ને આ બધી ચીજોના સ્ત્રોત રહેલા હોય છે. અને આ 5 ચીજમાંથી જે કાંઈ પણ આપણને મળે છે આપણે એકબીજાની સાથે આપણે જોડીએ છીએ અથવા તો આપણે કહી શકીએ કે આપણે છે ને એક ટાઈપના એસેમ્બલર છીએ. એટલે કે બધી ચીજો કમ્બાઇન્ડ કરીને આવી રીતે કંઈક આપણે ચીજોનું સર્જન કરીએ છીએ અને એવી રીતે આપણે પછી પોતાની જાતને કર્તા માનીને બેસીએ છીએ અને સાથે સાથે અહંકાર બી આવે છે, કારણ કે આપણે એના સ્વામી માનીને બેસીએ છીએ. એટલે કે જો કર્તા ભાવ અને સ્વામિત્વ ભાવ જો આપણે હટાવી દઈએ ને તો પણ આપણને ઘણો ખરો ફાયદો થઈ શકે, કારણ કે આપણે કોઈ ચીજના કરતા નથી. આપણે શું કર્યું કે ભાઈ આ બધી ચીજોને ભેગી કરી, એનું મૂલ્ય ચૂકવ્યું અથવા તો કોઈકનો સહારો લીધો અને કોઈ ચીજનું આપણે નિર્માણ કર્યું. પણ એ બધી જે ચીજો બનાવવા માટે આપણે જે બેઝિક ચીજો જોતી હતી બધી તો આપણને ભગવાને જ પ્રોવાઈડ કરેલી છે ને. એટલે કે આ રીતે આપણે કોઈ ચીજના કરતા નથી. અને બીજું હવે જોઈએ કે ભાઈ આ માની લો ઘર આપણા નામનું ને થઈ ગયું અને આપણે એના માલિકીના થઈ ગયા, આપણા નામે નોંધણી થઈ ગઈ, બધું થઈ ગયું, દાખલો બાખલો બધું થઈ ગયો. તો હવે મને કહો આ ઘરના જે આપણે સ્વામિત્વ ભાવના હિસાબે જે થોડો ઘણો અહંકાર કેળવીએ છીએ તો એ પણ સાચો છે? આજે જો કોઈ પણ ચીજ આપણી માલિકીની હોય તો આપણી પાસે પૂરો અધિકાર હોવો જોઈએ કે આપણી સાથે એને લઈ જવા જોઈએ. હવે આપણા બધામાંથી અહીંયા બધા જવાના છીએ, આપણે બધાનો કોઈક ને કોઈક એક દિવસે આપણે ટિકિટ કપાવવાની જ છે આપણે. તો આપણે આમાંથી કઈ ચીજ આપણી સાથે લઈ જઈએ છીએ? આપણે બોલો. સાચા માલિક હોય તો બધી ચીજ લઈ જવી જોઈએ ને આપણે. શું કામ અહીંયા કઈ રહેવા દેવું જોઈએ આપણે? પણ આમાંથી એક ચીજ પણ આપણે, એક સોય પણ આપણે સાથે લઈ જઈ શકીએ છીએ? નથી લઈ જઈ શકતા. તો પછી આપણે માલિક કઈ ચીજના? કઈ ચીજના આપણે કરતા? કઈ ચીજનું આપણે નવું નિર્માણ કર્યું? કઈ ચીજનો આપણે એવો અહંકાર અનુભવીએ છીએ? એટલે કે આ બધી ચીજો સંદર્ભ રીતે આપણે કહી શકીએ કે ભાઈ આપણે આપણી ભાવનામાંથી આપણે આ બધી ચીજો બાદ કરી દેવી જોઈએ, કારણ કે બધી ચીજો છે ભગવાનની માલિકીની જ છે. આપણે જસ્ટ ખાલી નિમિત્ત માત્ર આવ્યા છીએ. આપણે એક જર્ની છે અહીંયા. આપણે ફરીથી એક બીજો દાખલો લઈએ. માની લો આપણે ક્યાંક ફરવા ગયા હોઈએ, હોટલમાં આપણે ત્યાં સરસ મજાનો આપણે સ્ટે કરીએ, ત્યાં 2-4 દિવસ આપણો જે પ્રમાણે ત્યાં રોકાણ હોય ત્યારે. હવે સ્ટે આપણે હોટલમાં સ્ટે કરીએ ત્યારે આપણને બધી સુખ સગવડોને બધી ઉપલબ્ધ બી હોય છે ત્યાં. હવે બધી ચીજો આપણે ભોગવીએ છીએ અને પછી જ્યારે હોટલમાંથી ચેકઆઉટ કરવાનો હોય ત્યારે શું હોય, હોટલનો જે માલિક હોય એ એના એક માણસને મોકલે ને
કે જા પેલા ભાઈ રૂમ જોઈ લે, તો બધું બરાબર ચેક કરી લે, કાંઈ આપણું એમાંથી બહાર નથી લઈ જતા ને એ લોકો. તો ડેફિનેટલી આ જ ચીજ છે ને, આપણે જેમ હોટલનો રૂમ ચેકઆઉટ કરીએ છીએ, આપણે એના માલિક નથી, એટલે આપણને કોઈ ચીજ સાથે લઈ જવાનો અધિકાર નથી એમાંથી. તો એવી જ રીતે આ સૃષ્ટિમાંથી પણ આપણે તો અહીંયા હોટલના રૂપે જ આવેલા છે ને. આ સૃષ્ટિ પણ શું આપણે બનાવેલી છે? તો કે ના, ટેમ્પરરી જે ભગવાને આપણને દેહ આપ્યો, આપણી ઈચ્છાઓ અને આપણા કર્મો પ્રમાણે ભગવાને કીધું હાલે તને હું આ દેહ આપું છું, અને આ તારી હોટલનું બુકિંગ મેં તારું કરાવી દીધું છે, આ પૃથ્વી લોકમાં જા, મૃત્યુ લોકમાં જા, તારી અવધિ આટલી છે, અને જે તારી ઈચ્છા હતી ઈચ્છા પૂરી કરીને તું પાછો આવ. આપણે પણ તો એ જ હોટલમાંથી ચેકઆઉટ કરવાનું છે ને, આ મૃત્યુ લોકમાંથી આપણે ચેકઆઉટ કરવાનું છે. તો આ ચેકઆઉટ કરતી વખતે આપણે કઈ સાથે લઈ નથી જવાના. તો આપણે શેનું આ બધું સ્વામિત્વ ભાવ કેળવીએ છીએ? હોટલમાં 2-4 દિવસ રહીને આપણે શું કહી શકીએ કે આ ચીજ મારી થઈ ગઈ? કોઈ અધિકાર નથી આપણને. તો પછી આપણા માટે પણ તો આ મૃત્યુલોક હોટલ જ છે ને. તો આ હોટલમાં પણ આપણને જે વર્ષો મળેલા હોય, 50, 60, 70, 80 જે વર્ષો મળેલા હોય, બધાની અલગ અલગ અવધિ છે. આપણને ચેકઆઉટ કરવાનો સમય આવવાનો જ છે, પાકો જ છે આપણે, અને એ પ્રમાણે આપણે ચેકઆઉટ કરતી વખતે કોઈ ચીજ આપણે લઈ જવા નથી. એટલા માટે આપણે કોઈ ચીજનો દાવો બી ન કરી શકીએ, અને માલિકી બી આપણે ન સમજી શકીએ. તો એ ચીજ આપણે આવી રીતે પહેલા પાર્ટમાં સમજ્યા. જસ્ટ હવે ગો થ્રુ કરી લઈએ. આપણું રહેઠાણ જે પૃથ્વી, લાકડા, પથ્થર, લોખંડ, સિમેન્ટ અને બીજી ઘણી ભૌતિક વસ્તુઓથી બનેલું છે, જે આપણે બધું સમજ્યા. જે આપણે ઈશોપનિષદની દ્રષ્ટિએ વિચારીએ તો આપણે જાણવું જોઈએ કે આપણાથી કોઈ પણ ઇમારત સામગ્રી જાતે ઉત્પન્ન કરી શકતા નથી. કઈને કે કીધું ને, સિમેન્ટના કારખાના હોય છે, પણ એમાંથી પણ જે ચીજ વસ્તુ જોતી હોય એ પણ તો આ પૃથ્વીમાંથી જ આવેલી છે. આપણે તેમને ફક્ત એક સાથે એટલે કે એસેમ્બલિંગ કરીએ છીએ, લાવી શકીએ છીએ, અને આપણા શ્રમ દ્વારા એટલે કે મહેનત દ્વારા અથવા લોકોની મહેનત દ્વારા આપણે એને વિવિધ આકારમાં રૂપાંતરિત કરીએ છીએ. એટલે કે મજૂર વસ્તુનો માલિક હોવાનો દાવો કરી શકતો નથી, કારણ કે તેણે તેને બનાવવા માટે સખત મહેનત કરી છે. ડેફિનેટલી આવી રીતે કોઈ મજૂર બી નો કે પોતાનો કરતાવો પણ એને ન કેળવવો જોઈએ કે મારા થકી થયું, મેં કર્યું ને હું ન થાત. એટલે કે ડેફિનેટલી આ બધી ચીજો જે છે ભગવાનના માલિકીની છે. આપણે જોવા જઈએ ને તો ઈશોપનિષદમાં છે ને, આપણે ભગવદ્ ગીતાના એપ્લિકેશન પાર્ટ આવશે. ભગવદ્ ગીતાનો આપણે કહી શકીએ કે જે બધું જ્ઞાન મેળવીએ છીએ એને આપણી રોજિંદી લાઈફમાં પણ આપણે કેવી રીતે એપ્લાય કરવાનું છે, એ બધી ચીજો આપણે ઈશોપનિષદ દ્વારા બી આપણે સમજી શકતું. તો હવે આપણે જોઈએ કે ભાઈ આપણા માટે જે હવે આપણે બીજા પાઠ તરફ આગળ વધીએ છીએ કે ભાઈ આપણા માટે અથવા તો આપણા ભાગમાં જે ફાળવવામાં આવેલું હોય અથવા આપણા માટે જે અનામત કરવામાં આવેલું હોય એ જ ચીજોનો આપણે ઉપયોગ કરવો જોઈએ. જેમ આપણે ફરીથી દાખલો કન્ટિન્યુ રાખીએ, હોટલમાં આપણને શું એક રૂમ નંબર આપી દે કે ભાઈ તમારો રૂમ નંબર આ છે, તો આપણે એ રૂમમાં જ આપણે બધી એની જે બધી સુખ સુવિધા, સુખ સગવડ આપણે વાપરવા માટે ઓથોરાઇઝ થયેલા છીએ. પણ આપણે કોઈ બીજા રૂમમાં જઈને આપણે એની ચીજ વસ્તુ ન વાપરી શકીએ ને. એવી જ રીતે પણ ભગવાને પણ આપણા માટે છે ને એક રૂમ નંબર ને બધા એલોટ કરેલો છે કે આ તારા માટે આ રૂમ નંબર છે, અને તારા માટે આ બધી વસ્તુઓ તારે એલોટ કરેલી છે એ રૂમમાં. હવે એ જ ચીજ તારે વાપરવાની છે, અને એનો આપણને ચાવી આપી દે કે ગેટ પાસ આપી દે કે કાંઈ પણ આપી દે, અને પણ બાકી બધી ચીજો આપણે ભોગવવી ન જોઈએ. એટલે કે બીજા પાઠમાં એ લેશું ને ત્રીજા પાઠમાં એ સમજશું કે ભાઈ બાકી બધી પણ ચીજો આપણી માલિકીને નથી, આપણે એને ભોગવવી ન જોઈએ. એટલે કે દરેકનો અલગ અલગ ભાગ છે, અને એના સંદર્ભમાં પણ અહીંયા જે પ્રમાણે આપણે દાખલાઓ આપેલા છે, એક આપણે ગાયનો દાખલો છે, અને એક આપણે અહીંયા કહી શકીએ કે ભાઈ વાઘ અથવા તો સિંહનો કોઈ પણ આપણે પશુ લઈ શકીએ એનો દાખલો તરીકે. હવે જે ગાય જે છે એ આપણને શું છે, સરસ મજાનું દૂધ આપે છે. પણ એ ગાય પોતે પોતાનું દૂધ કોઈ દી પીતી હોય છે? એનું વાછરડું હજી પીતું હોય દૂધ, પણ એ ગાય નોર્મલી પોતે પોતાનું દૂધ નથી પીતી હોતી. એ ગાય જ્યારે મોટી થઈ જાય ત્યારે શું ખાતી પીતી હોય? તો કે ભાઈ આવો ઘાસચારો ને બધું અથવા લીલોતરી ને એવું બધું જે ખાતી હોય, અને એમાંથી પછી પોતે પોતાના સરસ મજાનું દૂધ આપે છે. એટલે કે એના માટે અલગ ચીજો ભગવાને ફાળવેલી છે. એવી રીતે એના ખાવાનો ખોરાક ને બધો આપણે ઘાસચારો ને બધો જે છે એ પોતે ગ્રહણ કરે છે, અને આપણને દૂધ આપે છે. હવે દૂધમાંથી અને દૂધમાંથી જે બધી અલગ અલગ સામગ્રીઓ બને છે એ કોના માટે ફાળવામાં આવેલી છે? તો કે હોઈ શકે આપણા મનુષ્ય માટે ફાળવામાં આવેલી છે, અને છે જ ડેફિનેટલી. આપણે પણ જેમ કે સવારના પોરમાં સરસ મજાનું દૂધનો ને બધાનો આપણે બ્રેકફાસ્ટ કરીએ છીએ, આવી અલગ અલગ આપણે દૂધના ઉત્પાદનોની બધી આપણે આઈટમ અથવા વ્યંજનો ખાઈ શકીએ છીએ, અને એવી રીતે આપણે એનો ગ્રહણ કરીએ છીએ. કારણ કે આપણા માટે ઘાસ સારો નથી, આપણે ઘાસ ન ખાઈ શકીએ. ભગવાને આપણને શું આપેલું છે કે ભાઈ તારે આવી બધી સામગ્રીઓ અને દૂધ ને બધાનો તારે વપરાશ કરવાનો છે, અને એ તારા શરીર નિર્વાહ માટે છે. હવે આપણે જાણીએ કે ભાઈ વાઘ અથવા સિંહનો. હવે સિંહ અથવા વાઘ શું હોય? એ ન તો ઘાસચારો ખાય
ન તો આવી બધી એની સામગ્રીઓમાં વધારે ઇન્ટરેસ્ટ હોય. કારણ કે એ આપણે એક હિંસક પ્રાણી છે. એની પ્રકૃતિ, એનો નેચર અલગ છે. અને પ્રકૃતિ એના માટે પણ કંઈક અલગ ચીજો ફાળવેલી છે. એના માટે શું છે, આ બધા જે નાના નાના જે જાનવર હોય એનો એ શિકાર કરીને પોતે એના ખાવાના તરીકે ગ્રહણ કરે. એટલે કે બધા માટે જે છે ભગવાને અલગ અલગ ચીજો ફાળવેલી છે, અલગ અલગ ચીજો ભગવાને રિઝર્વ કરેલી છે, આપણે કહી શકીએ. આના સંદર્ભમાં આપણે એટલું જાણવું જોઈએ કે પશુઓ પણ શું છે, તમે જોજો ક્યારેક એકબીજાના ઓલા ભાગમાંથી છે ને છીનવી નથી લેતા. પોતાનો જે ખોરાક હોય ને એ પોતે જ પોતે ગ્રહણ કરતા હોય છે. કોમલ માતાજી શું કે છે, ટ્રી બી ફળ બે એ તો પોતે નહીં લેતા. હા માતાજી, જી બરાબર કોમલ માતાજી. જેમ કે વૃક્ષો, સરસ, બહુ સરસ પ્રોપર એક્ઝામ્પલ આપણે આપ્યો કોમલ માતાજીએ. એનો પણ આપણે એક્ઝામ્પલ લઈએ તો વૃક્ષો જે છે આપણને શું આપે છે? છાંયો આપે છે, અલગ અલગ ફૂલો આપે છે, અલગ અલગ ફળો આપે છે. હવે એ તમે જો વૃક્ષ જે છે એ પોતે હંમેશા સૂરજના પ્રકાશમાં પોતે ઉભેલો હોય છે. એ પોતે ક્યારેય છાંયો એને મળતો જ નથી, તમે જુઓ તો. પણ આપણને કેટલો સરસ છાંયો આપે છે, કારણ કે એના માટે નિર્માણ થયેલો છે કે ભાઈ સૂરજનો તડકો એટલે ગ્રહણ કરવાનો, અને સૂરજના તડકો જે પ્રકાશ ગ્રહણ કરે છે એમાંથી પણ એની અલગ અલગ ક્રિયા ચાલે છે, ફોટોસિન્થેસિસ એ બધી ક્રિયાઓ ચાલે છે. અને ક્રિયાઓ દ્વારા એનો પોતાનું આપણે કહી શકીએ કે અલગ અલગ ચીજોનું નિર્માણ કરે છે. એના પાંદડા સરસ મજાના થાય છે, ફૂલો થાય છે, એના ઉપર ફળો આવે છે, અને ફળો પણ શું આપણે પોતે ભોગવીએ છીએ. વૃક્ષ જે છે આમાંથી કોઈ ચીજ પોતે ભોગવે છે? ડેફિનેટલી નોટ. એ ખાલી જમીનમાંથી પાણી શોષે છે અને સૂરજનો તડકો પોતે દિવસ રાત પોતે એને લે છે, અને રાતના ચંદ્રની શીતળતા અને છાયા લે છે, કે જેથી કરીને એમાં જે બધા ફળો હોય છે, કારણ કે એ પણ ભગવાન આપણને ભગવદ્ ગીતામાં કહે છે કે ચંદ્રના પ્રકાશ દ્વારા બધે જીવન રસ પ્રદાન કરું છું. ફળોમાં જે અલગ અલગ રસો હોય છે, એના અલગ અલગ કલરો હોય છે, અલગ અલગ દેખાવો હોય છે, એ બધું ક્યાંથી આવે છે? સૂર્ય અને ચંદ્રના પ્રકાશમાંથી બધું આ રીતે નિર્માણ થાય છે. તો બધી ચીજોના તમે જો સર્જન કરતા તો ભગવાન પોતે જ છે. આવી રીતે આપણે અલગ અલગ ખાદ્ય સામગ્રી જે છે બધી બનાવીએ છીએ અને આપણો ઉપભોગ કરીએ છીએ. એટલે કે દરેક જીવો માટે ભગવાને બધું બનાવેલું છે. એટલા માટે જ આપણામાં કહેવત છે કે હાથીને મણ અને કીડીને કણ ક્યાંયથી પણ મળી રહે છે. આપણે એકબીજાના ઓલામાં ભાગમાં આપણે કહી શકીએ કે ભાઈ આપણે ભાગીદાર ન બનવું જોઈએ. આપણા માટે જે ફાળવવામાં આવેલું હોય એ આપણે સ્વીકાર કરવું જોઈએ. આના સંદર્ભમાં જે મેં કીધું ને કે બીજામાં ભાગીદાર ન બનવું જોઈએ. આપણે જેમ કે આપણે પોતે અત્યારે જે નોનવેજ લોકો હોય છે એ આપણે બીજામાં ભાગીદાર બનેલા છે. બીજા પશુનો ખોરાક એ લોકો પોતે ખાતા હોય છે, આપણે કહી શકીએ. એકચ્યુઅલી મનુષ્ય માટે ફાળવવામાં નથી આવેલું. એટલે કે આના સંદર્ભમાં આપણે બીજા પાર્ટમાં આ રીતે કવર કરી શકીએ કે આપણને જે ચીજો ફાળવામાં આવેલી છે એનો જ આપણે ઉપભોગ કરવો જોઈએ, પણ બીજી કોઈ ચીજો આપણે ઉપભોગ ન કરવો જોઈએ. હવે આપણે ત્રીજો પાર્ટ કવર કરશું કે જેના સંદર્ભમાં આપણે જાણશું કે ભાઈ આપણા ભાગમાં જે ચીજો ફાળવવામાં ન આવેલી હોય એનો આપણે કતઈ આપણે ઉપભોગ ન કરવો જોઈએ, અથવા તો બીજાના ભાગમાં આપણે એના એક જાતની ચોરી કહેવાય, અથવા તો આપણે એમાં છીનવાની અથવા એમાં પણ ભાગ પડાવવાની આપણે ક્યારેય કોશિશ કરવી ન જોઈએ. તો એ દાખલાના સંદર્ભમાં છે ને આપણે થોડી ઘણી આપણી જે અત્યારે પરિસ્થિતિ જે અત્યારે સર્જાયેલી છે ને ભૌતિક દુનિયામાં, પ્રેક્ટિકલ એક્ઝામ્પલ તરીકે આપણે એનો દાખલો લેશું. જેમ કે શું છે, ઘણા બધા આપણે અત્યારે દુનિયામાં અલગ અલગ દેશો છે, લગભગ 150 થી 250 જેવા દેશો છે આપણે. હવે બધા દેશો તમે જુઓ, મોસ્ટલી છે ને બે ટાઈપની લોકોમાં અંદર ઇકોનોમી ચાલતી હોય. કાં તો કેપિટાલિસ્ટ અથવા તો મૂડીવાદી ઇકોનોમી હોય, અથવા કાં તો સમાજવાદી અથવા તો કોમ્યુનિસ્ટ ઇકોનોમી હોય. આના સંદર્ભમાં બે મોટા દેશોના દાખલા આપી શકો મને? એક કેપિટાલિસ્ટ ઇકોનોમી અને કોમ્યુનિસ્ટ ઇકોનોમી, અથવા મૂડીવાદી અને સમાજવાદીના સંદર્ભમાં સૌથી મોટા બે દેશના દુનિયાના. હરે કૃષ્ણ. કોણ કહેશે? સૌથી વધુ મૂડીવાદી દેશ કોણ છે આ દુનિયાનો અત્યારે પાવરફુલ દેશ? રશિયા. USA? અમેરિકા. સાઇઝ પ્રમાણે અને બધી પ્રમાણે મૂડીવાદી તરીકે એટલે કે કેપિટાલિસ્ટ કન્ટ્રી અમેરિકા છે. અને સમાજવાદી તરીકે સૌથી મોટો દેશ કોણ છે? ચાઇના. ચાઇના. રશિયા. ના પ્રભુજી, ચાઇના મોટો છે રશિયાને એના કરતા. રશિયા એક ટાઈમમાં હતો, પણ ચાઇના એને ઘણા વખતથી આપણે ઓવરટેક કરી લીધેલું છે, અને રશિયાનું હવે અસ્તિત્વ બહુ ઓછું થઈ ગયું છે. એ પણ પાછા ભાગલા થઈ ગયા બધા એના. તો તમે જો આ બે જે બહુ મોટા દેશો છે ને, એક કેપિટાલિસ્ટ એટલે કે USA અને સમાજવાદી એટલે કે ચાઇના.
તો આ બંને દેશો વચ્ચે પણ છે ને બહુ મોટી હરીફાઈ ચાલી રહી છે. બંને દેશોને એવું છે કે ભાઈ આખી દુનિયા ઉપર છે ને હું મારું પ્રભુત્વ ચલાવું, મારી કરન્સી વધારે પાવરફુલ ચાલવી જોઈએ, મારા દેશનો માલ આખા દુનિયામાં બધી જગ્યાએ ચાલવો જોઈએ, મારા દેશની સમૃદ્ધિ વધવી જોઈએ, મારા દેશના લોકોની સમૃદ્ધિ વધવી જોઈએ. એટલે કે કન્ટિન્યુઅસલી છે ને આ બે મોટા બે દેશો વચ્ચે છે ને આપણે કહીએ ને કે એક સાયલેન્ટ વોર ચાલે જ છે. પેલા છે ને જેમ પ્રમાણે રમેશ પ્રભુજીએ કીધું ને રશિયા અથવા યુએસએસઆર કરીને એક હતો, તો ત્યારે ઈ પણ એક કોમ્યુનિસ્ટ હતો, સામ્યવાદી દેશ હતો. તો એ લોકોની પણ આવી છે ને સાયલેન્ટ વોર યુએસએ અને યુએસએસઆર વચ્ચે કન્ટિન્યુઅસલી ઘણા વર્ષો સુધી સતત ચાલી રહી. પછી જ્યારે યુએસએસઆર ભાંગી પડ્યો અને એના ભાગલા થઈ ગયા અને બધું થઈ ગયું અને આ બાજુ ચાઇના જે છે વધારે પાવરફુલ થઈ ગયો અને એને ઓવરટેક કરી લીધો. એટલે કે અત્યારે શું છે, ચાઇના અને યુએસએ ની છે ને આવી રીતે કન્ટિન્યુઅસલી વોર ચાલી જ રહી છે. આપણે એક ટાઈપની સાયલેન્ટ વોર છે. ઇવન બાકી બધા દેશો પણ જે નાના બધા જે દેશો છે ને ક્યારેક કોઈ એકબીજાની સાથે કઈ ઝઘડો કે કઈ થાય ને તો આ બધા બંને દેશો છે ને બંને સામેથી છે ને એકબીજાને દેશોને સપોર્ટ કરે. એટલે કે એ શું છે, એક સાયલેન્ટ વોર છે. આજે માની લો એ દેશ અને બી દેશને વચ્ચે કઈ યુદ્ધ થયું તો વાંથી અમેરિકા જોડાઈ જાય, એ દેશને સપોર્ટ કરે, અને અહીંયાથી ચાઇના જોડાઈ જાય કે બી દેશને સપોર્ટ કરે. બાકી આમ જોવા જાવ ને તો એ લોકોને એ દેશ અને બી દેશની સાથે કાંઈ લેવા દેવા ન હોય, ના યુએસએ ને કઈ લેવા દેવા હોય ને ચાઇનાને કઈ લેવા દેવા હોય, પણ શું આવી રીતે યુદ્ધમાં જોડાયાથી એ લોકો બધા પોતાનું વર્ચસ્વ પર પ્રભુત્વ આપણે કહી શકીએ મેળવવા માટે એ લોકોમાં આગળ વધેલા છે. આપણે આ દાખલાને શું છે, જે પહેલું જે આપણે દાખલો સમજ્યા ને કે બધું ભગવાનની માલિકીનું છે અને આપણા માટે જે ફાળવવામાં આવેલું આપણે વાપરવું જોઈએ, એ આપણે વ્યક્તિગત રીતે આપણે દાખલા રૂપે સમજ્યા, આપણા પોતાના મનુષ્ય જીવન તરીકે સમજ્યા, અલગ જીવો પ્રમાણે સમજ્યા. પણ આ દાખલો છે ને આપણે વ્યાપકના રૂપમાં સમજશું કે જેથી કરીને આ પણ બધાને એપ્લાય થાય છે, ઇન્ડિવિજ્યુઅલી બી એપ્લાય થાય છે અને વ્યાપક રૂપમાં પણ એપ્લાય થાય છે. પણ આપણે બે અલગ રીતે એટલા માટે લઈએ છીએ કે આપણી થોડી સમજણ શક્તિને પણ આપણે થોડી પહોળી કરી શકીએ. તો આવી રીતે આ બંને દેશો વચ્ચે છે ને ઘણો બધો આપણે કહી શકીએ કે ભાઈ સ્પર્ધા ચાલી રહી છે અને એકબીજાનો ભાગ જે છે હડપવા માંગે છે આપણે. અને આમ જોવા જઈએ તો બંને દેશો પાસે અત્યારે પરમાણુ અમને બધું આવી ગયું છે. હવે આ બંને દેશો પાસે જે પરમાણુ અમને બધું આવી ગયું છે, માની લો એ લોકો આવી રીતે એકબીજાનો ઉપભોગ કરવા માટે, એકબીજા ઉપર પ્રભુત્વ મેળવવા માટે, એકબીજા ઉપર વર્ચસ્વ મેળવવા માટે આનો જો ઉપયોગ કરે તો આખી દુનિયામાં કેટલો મોટો વિનાશ સર્જાય. આ ચીજ આપણે ઇન્ડિવિજ્યુઅલી રીતે આપણે નથી વિચારતા, પણ વ્યાપક રૂપે એટલા માટે વિચારીએ છીએ કારણ કે આ બધો કેટલો મોટો વિનાશ થઈ શકે છે આ દુનિયામાં. એટલે કે આપણે કોઈ એકબીજાના ભાગમાં આપણે ભાગ પડાવવા ન જવું જોઈએ. એક જાતની ચોરી કહેવાય છે અને ડેફિનેટલી એ વાત પ્રમાણે આપણે એ આપણે કહીએ ને કે આપણે ખોટા કૃત્યો છે, આપણે વિકર્મ આપણે કહેવાય શકીએ. તો ડેફિનેટલી આ બધી ચીજો આપણને કોને સમજાવી શકીએ આપણે? આજે આપણે કૂતરા બિલાડાની બધા જે છે પણ પશુઓને બધા જે છે આપણે એને સમજાવી શકીએ? હવે આપણા માણસ લોકો પણ છે ને અત્યારે આ બધા કૂતરા બિલાડા જેવું જીવન જીવી રહ્યા છે, તો પણ એને પણ કોણ સમજાવવા જાય બોલો? આ બધા લોકો કહી શકીએ કે દુનિયાનો વિનાશ તરફ જ આગળ વધી રહ્યા છે. કહેવાતી ભૌતિક પ્રગતિ થાય છે પણ હકીકતમાં તો એ છે ને વિનાશ તરફ બધી આગળ વધી રહ્યા છે. એટલે કે ડેફિનેટલી બિલાડી અને કૂતરાની જેમ લડવું એ માનવ સ્વભાવ નથી. આ બંને દેશો જો શું છે, કોણ છે? કૂતરા બિલાડાની જેમ જ બાંધી રહ્યા છે ને આપણે. અને બિલાડીઓ અને કૂતરા લડવા માટે પાપી પ્રતિક્રિયા ભોગવતા નથી, માણસ ભોગવે છે. પણ આવી બિલાડી અને કૂતરા જેવી લોકોની મનસ્થિતિ અને મનોવૃત્તિ થઈ ગઈ છે તો ડેફિનેટલી આવા કૂતરા અને બિલાડાને જે એકચ્યુઅલમાં એવું શરીર મળેલું છે એને તો આ બધા માટે કઈ ભોગવવાનું જરૂર નથી, એને કઈ મતલબ પણ નથી. પણ આજે મનુષ્ય તરીકે જે આપણે કૂતરા અને બિલાડે જેવું જીવન જીવીએ છીએ અને આવી મનોવૃત્તિ અને આવી મનસ્થિતિ પ્રમાણે જીવીએ છીએ તો ડેફિનેટલી આપણે બધાએ તો ભોગવવું જ પડશે ને. એટલા માટે શ્રી ઈશોપનિષદ આપણને કૂતરા અને બિલાડીઓને સલાહ આપી શકે નહીં, પરંતુ તે મનુષ્યને પ્રમાણભૂત આચાર્ય મારફત પરમેશ્વરનો સંદેશો પહોંચાડે છે. આપણે એ સમજી શકીએ કે ભાઈ આ જે ઈશાવાસ્ય જે આપણને પહેલા મંત્રમાં જે આપણને જ્ઞાન મળે છે કે ભાઈ આપણે બીજામાં ભાગીદાર ન બનવું જોઈએ, બીજાની ચીજો આપણે ચોરી ન કરવી જોઈએ, આપણા માટે જે આપણને મળેલું છે એમાં આપણે સંતોષ માનવો જોઈએ અને એ સંતોષ પામીને જ આપણે એમાં આગળ વધવું જોઈએ. આના સંદર્ભમાં આપણે જે બધી ઈર્ષા અને બધું જે હોય છે ને એકબીજાનું જોઈને આજે બે બધા દેશો કયો, બે વ્યક્તિઓ કયો કે બે આડોશી પાડોશી કયો, આવી બધી ઈર્ષા જન્મે છે.
એની પાસે આવી ગયું, મારી પાસે આ નથી, હું રહી ગયો, હું પાછળ કેમ પડું, મારે પણ આમ મેળવવું છે, મારે આમ કરવું છે. એટલે કે કાં તો એકબીજાનું હડપવાની કોશિશ કરીએ છીએ, કાં તો એવી રીતે કંઈક ને કંઈક રીતે આપણે ખોટા માર્ગે આપણે એને પ્રાપ્ત કરવાની કોશિશ કરીએ છીએ. તો એક રીતે આપણે કહી શકીએ કે આપણે કૂતરા અને બિલાડા જેવું જીવન આપણે જીવી રહ્યા છે. એટલે કે આ જ મંત્ર દ્વારા આપણે 3 ચીજ, બહુ મહત્વની ચીજ આપણને સમજી શકાય છે કે જેના દ્વારા આપણે પોતાનો કર્તા ભાવ અને સ્વામિત્વ ભાવ આપણે સંપૂર્ણ રીતે છોડી શકીએ છીએ, એને ત્યાગી શકીએ છીએ આવું જ્ઞાન પ્રાપ્ત કરીને કે ભાઈ મારી માલિકીનું તો કંઈ છે જ નહીં, કોઈ ચીજ હું સાથે લઈ જ જવાનું નથી, જે છે બધું અહીંયા જ રહેવાનું છે. તો હું શેનો કર્તા, હું શેનો સ્વામી, જે છે બધું ભગવાનનું છે. અને ભગવાને મને જે આપેલું છે એમાં મારે સંતોષ માનવાનો છે, કારણ કે ભગવાનને ખબર છે કે ભાઈ હું શેના લાયક છું અને મને કઈ ચીજ ક્યારે જોવે છે, કેટલી જોવે છે અને કેવી રીતે જોવે છે. તો પછી મારે આવી રીતે નિષ્કામ ભાવે કર્મ કરવાનું છે, ભગવાનમાં ભક્તિમાં આપણે પ્રવૃત્ત થવાનું છે અને ભગવાનને ખબર છે મારી જરૂરિયાતો બધી પૂરી પાડવાના છે અને બીજા કોઈમાં આપણે દખલગીરી નથી કરવાની, આપણે એમાં ભાગ પડાવવાની ઈચ્છા બી નથી કરવાની, કારણ કે ભગવાને મારા માટે નથી બનાવ્યું, એના માટે બનાવ્યું હશે. બસ આ 3 ભાવના જો આપણે કેળવી લઈએ, આ મંત્રના જે 3 વિભાગો દ્વારા આપણે જે સમજ્યા, ઘણું આપણું જીવન છે ને સાદું અને સરળ થઈ જાય. આપણે હવે આપણે મંત્ર નંબર 2 તરફ આગળ વધશું. તો મંત્ર નંબર 2 કે છે આપણને, જી આશિતા માતાજી શું કહેશો આપ? હરે કૃષ્ણ પ્રભુજી. પ્રભુજી આગળની સ્લાઇડમાં જે પિક્ચર હતું ને નીચે, એને તમે કઈ રીતે કનેક્ટ કર્યું છે કે જાણો? એમાં હા આપણે એકલો એટલે કે ગુરુનો સંદેશ, જેમ કે અહીંયા પ્રમાણભૂત આચાર્ય મારફત દ્વારા પરમેશ્વરનો સંદેશો, એટલે કે આ પ્રમાણભૂત આચાર્યના સંદર્ભમાં આ પ્રમાણે વર્ણવેલું છે અહીંયા. ઓકે પ્રભુજી. એ અમારા સંસ્કૃતના પાણીની મહર્ષિ છે, અચ્છા, વ્યાકરણના રચયિતા, એટલે મને જોઈએ થયું, મેં કીધું પ્રભુજીએ કેવી રીતે કનેક્ટ કર્યું છે. ઓકે પ્રભુજી, થેન્ક યુ. હવે આપણે મંત્ર નંબર 2 લેશું. ઓકે, કોણ લેશે મંત્ર? વિમલા માતાજી આપ લેશો? હરે કૃષ્ણ. જી આશિતા માતાજી આપ લઈ શકો છો. હરે કૃષ્ણ પ્રભુજી લો. લ્યો, ચાલો કોઈ બી લ્યો. कुर्वत्रेवेह कर्माणि जीजिवे स्वच्छतं क्षमा एवं त्वयि नान्ययेथोऽस्ति न कर्म लिप्यते नरे. ભાષાંતર બી લઈ શકો છો. આ જ પ્રમાણે સતત કાર્ય કરતા રહી મનુષ્ય 100 વર્ષ સુધી જીવવાની ઈચ્છા રાખવી જોઈએ, કારણ કે આ પ્રકારનું કાર્ય તેને કર્મના બંધનમાં બાંધનારું નીવડશે નહીં. મનુષ્ય માટે આ માર્ગ સિવાય અન્ય કોઈ વિકલ્પ નથી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી, ધન્યવાદ. તો ડેફિનેટલી અહીંયા પણ ભગવાન આપણને જે પ્રમાણે કહે છે, અથવા ઈશોપનિષદ મંત્ર 2 દ્વારા આપણે જાણી શકીએ છીએ કે ભાઈ આપણને બધાને છે ને લાંબુ જીવવાની ઈચ્છા હોય છે. તમે જો કોઈ પણ વ્યક્તિને તમે 2 પ્રશ્ન પૂછો ને તો એના પ્રશ્નોના તમને હંમેશા છે ને નામાં જવાબ મળશે. તમે કહેજો ને કે ભાઈ તારે તો બહુ લાંબુ જીવવાનું છે, અરે તો કહેશે ના ના ભાઈ મારે એટલું લાંબુ જીવવાની ઈચ્છા નથી, શું કરવું છે એટલું લાંબુ જીવીને? પછી તમે એને કહેશો ને અચ્છા ઠીક છે તારી લાંબુ જીવવાની ઈચ્છા નથી ને, લાવતો તો અત્યારે જ મરી જાય એવું, બોલો તો કે ના ના અત્યારે કઈ મરાય, હમણાં કઈ થાય, હજી તો મારે આ પ્લાનિંગ છે, ઓલું પ્લાનિંગ બાકી છે આપણે. એટલે કે આ 2 તમે જયારે પ્રશ્ન ક્યારે પણ પૂછો વ્યક્તિને કે ભાઈ ત્યારે કેટલું જીવવું છે, તો કે હજી થોડાક વર્ષ જીવવું છે, હજી આમ છે, ઓલું છે, આમ કરવું છે. તારે હમણાં મરવું છે? તો કે ના હમણાં નથી મરવું. એટલે કે આ 2 ના સંદર્ભમાં આપણને હંમેશા ના આવશે, અને લાંબુ જીવવાનું કહેશો તો બી કહેશે ના. એટલે પણ બધાને કંઈક ને કંઈક અમુક વર્ષો સુધી લાંબી જીવવાની ઈચ્છા હંમેશા હોય જ છે. ઇવન મરતી ઘણી વખતે પણ કંઈક ને કંઈક એની ઈચ્છા હોય કે હજી આટલો વખત થોડુંક જીવી લઉં તો સારું રહેશે, આટલો વખત મને ભગવાન તરફથી મળી જાય ને તો સારું રહેશે, મારી આ ઈચ્છા બાકી હતી, આમ હતું, તેમ હતું, કંઈક હતું. ડેફિનેટલી આપણે બધા અત્યારે આ આધ્યાત્મિક માર્ગમાં આગળ વધી રહ્યા છે, તો આપણને જ્ઞાન થઈ ગયું છે કે ભાઈ આપણે હવે મૃત્યુ માટે તૈયારી કરવી જોઈએ, જે પ્રમાણે 8મા અધ્યાયમાં આપણે જાણ્યા હતા. અને એના માટે આપણે ભાતું બાંધવું જોઈએ, અને ગમે તે ઘડી આવવા માટે આપણે હંમેશા તત્પર રહેવું જોઈએ, અને આપણે 2 હાથ આપણે પહોળા કરીને અને બાથમાં આપણે સ્વીકારવાનું છે. આપણે દુઃખિત નથી થવાનું, મરતી વખતે કોઈ ઈચ્છા નથી કેળવવાની, અને આવી રીતે આપણે જો ભાવમાં રહેશું તો ભગવાન કહે છે કે ભાઈ અંત સમય પણ મને પ્રાપ્ત કરી શકે છે. એના માટે પણ આપણે આજીવન પ્રેક્ટિસ કરવાની છે. તો ડેફિનેટલી પણ બાકી બધા મનુષ્યને જો આપણે પૂછીએ તો એને કંઈક ને કંઈક લાંબુ જીવવાની ઈચ્છા હોય જ એનામાં.
કે ના ભાઈ હજી થોડોક વખત મારે જોવે છે, બાકી આ બાકી છે, ઓલું બાકી છે, એવી રીતે. પણ અહીંયા ભગવાન આપણને તો 100 વર્ષ જીવવાનું કે છે આમ જોવા જઈએ તો. કારણ કે આમ કહીએ ને તો કલયુગમાં દરેક મનુષ્યની અવધિ 100 વર્ષની ભગવાને આપેલી છે. ભગવાને બધાને પૂરા 100 વર્ષો જીવવાનું આયુષ્ય આપેલું છે. પણ આપણે આપણી ઈચ્છાઓ પ્રમાણે, આપણા કર્મો પ્રમાણે અને આપણી બધા અલગ અલગ મનસ્થિતિ અને એના પ્રમાણે આપણે એ આયુષ્ય કમ્પ્લીટ કરી શકતા નથી. અને ડેફિનેટલી આપણે એના પહેલા જ આપણો દેહ ત્યાગ ને બધું થઈ જાય છે. તો પણ ભગવાન અહીંયા જે પ્રમાણે આપણને કહે છે આ પ્રમાણે એટલે મતલબ શું કે પહેલા મંત્રમાં જે પ્રમાણે આપણે જાણ્યું ને કે બધી ચીજ ભગવાનની માલિકીની છે, આપણે કોઈ ચીજના માલિક નથી અને આપણે કોઈ ચીજના કરતા બી નથી આપણે કરતા, નથી આપણે સ્વામી, અને બીજામાં આપણે કોઈનો ભાગ પડાવવા માટે આપણે કોશિશ બી નહીં કરવાની. જે મળેલું છે એમાં સંતોષવાના. આ 3-4 પ્રક્રિયા જે આપણે પહેલા મંત્રમાં જાણી એને અહીંયા કહે છે કે આ જ પ્રમાણે, એટલે કે આવી વિથ ધેટ લાઈફસ્ટાઈલ અને વિથ થોટ પ્રોસેસ જો આપણે જીવીએ તો ડેફિનેટલી આપણે પણ છે ને 100 વર્ષ જીવવાની ઈચ્છા રાખી શકીએ છીએ. અને ડેફિનેટલી જીવીએ એટલે કંઈક ને કંઈક આપણે કર્મ પણ કરવું જ પડે. અને આવી થોટ પ્રોસેસથી જો આપણે જીવતા હોઈએ અને કર્મ કરતા હોઈએ એટલે કે નિષ્કામ ભાવે કર્મ કરતા હોઈએ, ઇનડાયરેક્ટલી ભગવાન એના પ્રત્યે જ આપણને નિર્દેશ કરે છે. તો આ પ્રકારે કરેલું કાર્ય જે છે એ આપણને કર્મમાં બંધન કરતા હોતું નથી. ભલે એ કાર્યમાં ગમે તે દોષ રહેલો હોય તેમ છતાં પણ આપણી જો બેક ઓફ ધ માઇન્ડમાં આવી થોટ પ્રોસેસ હશે અને આવી લાઈફસ્ટાઈલથી આપણે જીવતા હશું તો આજીવન પણ જે આપણે જે કંઈ પણ કર્મ કરતા હશું એ આપણને બંધન કરતા થશે નહીં, અથવા તો પાપ કર્મથી આપણે પ્રવૃત્ત થશું નહીં. અને આવી જો થોટ પ્રોસેસથી જીવી શકીએ આપણે તો ધેટ ઇઝ ધ બેસ્ટ ઓપ્શન આપણા માટે છે. પણ આના સિવાય જો આપણે કોઈ બીજી લાઈફસ્ટાઈલ આપણે અપનાવીએ તો ડેફિનેટલી આપણને બંધન કરતા થઈ જાય છે અને આપણી આગલી ગતિ પણ એ નિશ્ચિત કરે છે. મનુષ્ય યોની મળશે કે આગલી પાપ યોની કે બી એવી કોઈ પશુ યોની કે કાંઈ પણ આપણને અધમ યોની પણ મળી શકે છે. ડિપેન્ડ્સ ઓન ધ આપણી ચોઇસ ઓફ અધર ઓપ્શન ઓફ ધ લાઈફસ્ટાઈલ. પણ આ ઓપ્શનથી જો આપણે જીવશું તો ડેફિનેટલી આપણને કોઈ બંધન કરતા નથી અને આપણી સદગતિ જે છે એ આપણી એસ્યોર્ડ છે અથવા ગેરંટેડ છે. અને આના સિવાય આપણી પાસે બીજો કોઈ વિકલ્પ છે જ નહીં આપણી સદગતિ કરવા માટે. દુર્ગતિ કરવી હોય તો બાકી બધા વિકલ્પ તો ઓપન જ છે આપણી પાસે. એટલે કે હવે આને સંદર્ભમાં પણ આપણે જોઈએ કે જે ભગવાન આપણને ઐશોપનિષદ મંત્ર દ્વારા જે કહેવા માંગે છે એ આપણે કેવી રીતે અલગ અલગ કર્મથી આપણે બંધાઈએ છીએ. આ બધી ચીજો આમ જોવા છે ને તો આપણે થોડું ઘણું જ્ઞાન ભગવદ્ ગીતામાં પ્રાપ્ત કરેલું છે, પણ આપણે આને સંદર્ભમાં અહીંયા ઈશોપનિષદના સંદર્ભમાં આપણે પ્રેક્ટિકલ રૂપે આપણે એને સમજવાની કોશિશ કરશું કે આપણે દરેક જીવ શાશ્વત છે. આપણે જાણીએ છીએ બીજા અધ્યાયમાં ભગવાન આપણને બતાવેલું છે કે આત્મા અવિનાશી છે. પરંતુ આ ભૌતિક અસ્તિત્વના બંધનને કારણે શેનું બંધન પણ આપણી ચોઈસ છે. આમ જોવા જાવ તો આપણે એવી કોઈક ઈચ્છા કરેલી હશે અને એવા કર્મો કરેલા હશે કે જેથી કરીને ભગવાન આપણને ફરીથી આ બંધનમાં મોકલે છે. અને એ બંધનમાં આપણી ઈચ્છાઓને પૂર્ણ કરવા માટે ભગવાન આપણને અલગ અલગ શરીરો આપે છે. એટલે કારણ કે તેણે એક પછી એક એમ શરીરો બદલવા પડે છે. દાખલા તરીકે લઈએ, કોઈ માણસને મરતી વખતે ઈચ્છા રહી ગઈ કે ભાઈ મારે તો આખી જિંદગી પાયલોટ બનવાની ઈચ્છા હતી, પણ કંઈક ને કંઈક સંજોગો કારણે હું પાયલોટ ન બની શક્યો. ભગવાન કહે છે હાલે તને આગલું શરીર હું પક્ષીનું આપી દઉં છું. વગર પાયલોટ બનીને તારે અલ્ટિમેટલી પાયલોટ બનીને ઉડવું હતું જ ને, તો હાલે પક્ષી બનીને ઉડતું. એટલે કે ભગવાન એ પ્રમાણે આપણને અલગ અલગ ઈચ્છાઓ દ્વારા આપણને ભગવાન શરીરો આપે છે અને આપણે ત્રિગુણી માયામાં આપણે બંધાઈએ છીએ. એટલે કે આ પ્રક્રિયાને આત્માનું દેહાંતર અથવા સ્થળાંતર કહેવામાં છે. હવે માની લો પક્ષી જીવન આપણે જે પ્રમાણે ભોગવવાનું હતું, પાયલોટની પણ પ્રમાણે કેરિયર હોય ને 2, 5, 7 વર્ષ હોય. આ બધું તમે જોજો ઘણા બધા પ્રોફેશન ને બધા એવા હોય છે ને કે જેમાં કેરિયર છે ને બહુ નાની હોય છે. જેમ કે સ્પોર્ટ્સ પર્સનની તમે જુઓ, એ લોકોની કેરિયર બહુ નાની હોય. તમારે 2, 5, 10 વર્ષ જેવી કેરિયર હોય. બહુ ઓછા લોકો લાંબી કેરિયર એમાં ચલાવી શકતા હોય. એટલે કે માની લો તે ભોગવી લીધું, ફરીથી પાછી તારી કોઈ બીજી ઈચ્છા હતી એ મનુષ્ય જીવનમાં તારે બનવું હતું કોઈ પંડિત અથવા કોઈ તને જ્ઞાની બનવું હતું, તારે આવી ડિગ્રીઓ મેળવી હતી, ચાલ તને એવી રીતે બીજું તને શરીર આપી દઉં છું. એટલે કે કંઈક ને કંઈક એવી રીતે એમાં દેહાંતર અને સ્થળાંતર થાય જ રાખે છે. અને આ દેહાંતરની પ્રક્રિયાને કર્મબંધન પણ કહે છે. એટલે કે કર્મબંધન એટલે આપણા કર્મથી અને ઈચ્છાથી આપણે બંધાવું. એ ચોઈસ જે ભગવાને આપણને સ્વતંત્રતા આપેલી છે એનો આપણે ગેરલાભ ઉપાડીએ છીએ. કારણ કે દરેક આત્માને કંઈક ને કંઈક ભગવાને સ્વતંત્રતા આપેલી છે. એના પ્રમાણે આપણે ઈચ્છા અને કર્મ કરીએ છીએ એટલા પ્રમાણે આપણે અલગ અલગ શરીરના આપણે એમાંથી પસાર થવું પડે છે. હવે જે આપણે જે બધા કર્મો કરીએ છીએ એને પણ આપણે 3 પ્રવૃત્તિઓમાં આપણે ડિવાઈડ કરીએ તો આપણે જાણ્યું હતું કે ભાઈ કર્મ અથવા તો અકર્મ. આમ જોવા જાવ તો 2 ભાગ છે, પણ કર્મને આપણે પછી 2 સબ વિભાગ એટલે કે
વિભાજિત ફર્ધર કરીએ છીએ અને એમાં એક આવે છે સકર્મ એટલે કે ઈચ્છાથી આપણે કર્મ કરીએ છીએ અને બીજું એક આવે છે આપણે શાસ્ત્રોના વિરુદ્ધ એટલે કે વિકર્મ. એટલે કે કર્મ અને અકર્મ, કર્મના બે ભાગ સકર્મ અને વિકર્મ, એટલે કે એવી જ રીતે થઈ ગયા આપણી પાસે 3 કર્મ, 3 ટાઈપના અથવા 3 જાતના કર્મ થઈ ગયા. સકામ કર્મ એટલે કંઈક ને કંઈક ફળ માટે આપણે પ્રવૃત્ત થયા, વિકર્મ એટલે કે શાસ્ત્રોના ઉલ્લંઘનમાં આપણે કર્મ કર્યા અથવા તો નેગેટિવ કર્મ કર્યા, અને અકર્મ એટલે કે આધ્યાત્મિક કર્મ એટલે કે ભગવાનને પ્રાપ્ત કરવા માટે આપણે કર્મ કર્યા. આના સંદર્ભમાં આપણે જોઈએ કે પ્રમાણભૂત શાસ્ત્રોના હિસાબ આપણે કે આ રીતે 3 કર્મમાં વિભાજિત કરવામાં આવેલા છે. હવે આમાં આપણે વધારે ને વધારે શું છે આપણે અકર્મમાં પ્રવૃત્ત થવાનું છે અને જે સકર્મ જે છે ને સકર્મમાંથી આપણે નિષ્કામ કર્મ તરફ આપણે આગળ વધવાનું છે. એટલે કે સ હટાવી દો એટલે કે બે ઈ કર્મ આપણું નિષ્કામ એટલે કે કોઈ પણ ફળની આશાની સાથે ન થયું, સકામ એટલે કે ફળની આશાની સાથે થયું અને ફળની આશા હટાવી દો તો એ થઈ ગયો તમારો નિષ્કામ, એટલે કે રિપ્લેસ થઈ ગયું એક શબ્દથી બીજા શબ્દ દ્વારા. અને એવી ભાવનાથી જો આપણે કરીએ તો એ નિષ્કામ કર્મ પ્લસ સાથે આપણે એમાં અકર્મ એડ કરીએ તો ડેફિનેટલી એ જે ભગવાન આપણને મંત્ર દ્વારા સૂચવે છે ને આવી ભાવનાથી આપણે બધા જો કર્મ કરીએ એટલે કે આપણા અકર્મમાં પણ કર્મ જોવાનું અને કર્મમાં પણ અકર્મ જોવાનું, એટલે કે દરેકે દરેક ચીજમાં આપણે ભગવાનને સાથે રાખીને અને ભગવાનને જોડીને ચાલવાના. તો આપણે એવી લાઈફસ્ટાઈલ અને એવી થોટ પ્રોસેસથી જીવીએ તો પણ ડેફિનેટલી આપણે 100 વર્ષ જીવનનું પણ આયુષ્ય આપણે કમ્પ્લીટ કરી શકીએ છીએ અને એ રીતે પણ કર્મમાં પ્રવૃત્ત થઈને પણ આપણને કોઈ કર્મ બંધન કરતા થતા નથી. એટલા જ માટે આપણે ભગવદ્ ગીતામાં તમે જ્યારે 3જો અધ્યાય આપણે લઈએ છીએ કર્મકાંડ તરીકે, આપણે કર્મકાંડથી કર્મયોગ તરીકે આપણે કેવી રીતે આગળ વધવું અથવા તો સકામ કર્મમાંથી નિષ્કામ કર્મ તરફ આપણે કેવી રીતે આગળ વધવું એ આપણને લગભગ આ 7 થી 8 શ્લોકમાં આપણને સમજાવવામાં આવેલું છે. અને વૈદિક સાહિત્યમાં સૂચવેલી ફરજો બજાવ્યા વગર અકર્મની સ્થિતિ પર પહોંચવું મુશ્કેલ છે. તો આના સંદર્ભમાં આપણે જે પ્રમાણે ભગવદ્ ગીતામાં આપણને બતાવેલું છે ને આના પ્રેક્ટિકલ પાર્ટ તરીકે જો આપણે જોઈએ તો જે કે છે ને જીવનના નીચલા તબક્કામાં, હવે જીવનના નીચલા તબક્કાના છે ને 2 સેન્સમાં આપણે લઈ શકીએ. એક તો શું કે ભાઈ આપણી ઉંમર થોડી નાની હોય, માની લો આપણને આ બધું જ્ઞાન ને બધું હોય નહીં આપણે, તો એ પણ આપણો જીવનનો નીચલો તબક્કો કહેવાય. તો ભગવાને જે વર્ણ વ્યવસ્થા બનાવેલી છે અને જે ભગવાન આપણને વર્ણ વ્યવસ્થાનો નિર્દેશ આ 9 થી 16 શ્લોકમાં આપણને કરીને બતાવે છે. તો આપણે શું છે એ જ્યારે આપણી વય નાની હોય, ઉંમર નાની હોય ત્યારે આપણે વર્ણાશ્રમનો સહારો લઈ શકીએ છીએ. એટલે કે ભાઈ સરસ મજાનું ત્યારે આપણે બાળપણમાં આપણે એજ્યુકેશન ને બધું પ્રાપ્ત કરી લીધું, રમી કરી લીધું, બધું માણી લીધું, બધું કરી લીધું. પછી આપણે આગળ વધતા આપણે આપણી કેરિયર બનાવીએ, ઘર સંસાર પરિવાર આપણે બનાવીએ, થોડું ઘણું આપણે ઇન્દ્રિય તૃપ્તિ શરીર સુખો માણીએ અને આ બધી સ્ટેજમાં પણ થોડું ઘણું આપણે ભગવાન પ્રત્યેનું જ્ઞાન મેળવવાની અને ભગવાનની ભક્તિમાં પણ પ્રવૃત્તિ સાથે સાથે આપણે જોડતા રહીએ. કારણ કે આપણે શું કરવાનું છે, કર્મમાં અકર્મ અને અકર્મમાં કર્મ. અકર્મ ક્યારેય આપણે ભૂલવાનું નથી. આપણને પણ ડેફિનેટલી ક્યારેક ક્યારેક કોઈકનો સંગાત મળે, કોઈકના સંસ્કાર મળે, એના દ્વારા આપણે પણ આપણા વર્ણાશ્રમ ફોલો કરીને આપણે આગળ વધી શકીએ છીએ. એટલે કે જીવનનો નીચલો તબક્કો એ એક સેન્સમાં થયો કે ભાઈ આપણે વર્ણાશ્રમ ફોલો કરીને અને એક સમય લાઈફમાં આવે ત્યારે બધી ચીજોમાંથી આપણે આસ્તે આસ્તે સંપૂર્ણ રીતે વિરક્તિ કેળવી અને વધારે ને વધારે આપણે ભગવાનની ભક્તિમાં એમાં એડ થવાનું, એટલે કે અકર્મમાં આપણે એડ થવાનું. અને બીજી રીતે આપણે સમજીએ કે જીવનના નીચલા તબક્કાનો મતલબ શું. ઘણી વાર શું છે આ બધું જ્ઞાન એટલા જલ્દી આવતું નથી અને આ બધું દિવ્ય જ્ઞાન જે છે ને જ્યાં સુધી ભગવાનની કૃપા ન થાય ત્યાં સુધી પણ આપણને મળતું નથી. તો આપણે કહી શકીએ કે જ્યાં સુધી આપણે મનુષ્ય જીવનનો આપણે મતલબ નથી સમજતા ત્યાં સુધી આપણે છે ને એ નીચલા તબક્કામાં જીવીએ છીએ. તમને ખ્યાલ હોય તો આપણે 3જા અધ્યાય અને 4થા અધ્યાયમાં અલગ અલગ સ્તર લઈએ છીએ. યાદ છે કોને સ્તર છે બધા? આંતરિક સ્તર વિશે હા બરાબર. અન્નમય, પ્રાણમય, જ્ઞાનમય, વિજ્ઞાનમય અને પછી આનંદમય. તો આ બધા અલગ અલગ સ્તર છે. તો આપણે માની લ્યો આ જ્ઞાન નાનપણથી આપણને ન મળેલું હોય અને આપણે વર્ણાશ્રમ ફોલો બી ન કરી શક્યા હોઈએ, આપણે પણ બાકી બધાની જેમ સકામ કર્મમાં આપણે ઇન્દ્રિય તૃપ્તિમાં પડેલા હોઈએ, તો ત્યાં સુધી પણ આપણે નીચલા સ્તરમાં જ આપણે મનુષ્ય જીવન જીવીએ છીએ. તો ઈ સેન્સમાં સમજવાનું આપણે નીચલું સ્તર. નીચલા તબક્કાના આપણે અહીંયા 2 વિભાજન તરીકે 2 દાખલા તરીકે આપણે સમજ્યા. એટલે કે પછી આપણને જ્યારે પણ આવું જ્ઞાનને પ્રાપ્ત થાય ત્યારે પછી આપણે પ્રવૃત્ત થવાની આપણે કોશિશ કરવાની અને જે પ્રમાણે આપણે સમય મિસ કરેલો છે ટ્રાય કરવાની આપણે એને કેચ કરી શકીએ અથવા તો વધારે ને વધારે સારી રીતે આપણે આગળ વધી શકીએ.
એટલે કે વ્યક્તિ તરત જ સેવાની પ્રવૃત્તિ અપનાવી શકતો નથી અને ફળદાયી કાર્યને રોકી શકતો નથી. એટલે કે આ નીચલા તબક્કાના સંદર્ભમાં આપણે આ બે ચીજો સમજ્યા કે એક તો વર્ણાશ્રમને ફોલો કરીને આપણે આસ્તે આસ્તે આ ફળદાયી પ્રવૃત્તિને ઓછી કરીને આપણે ભક્તિ સેવાની પ્રવૃત્તિમાં અપનાવી શકીએ. અને બીજો નીચલો તબક્કો કે ભાઈ આપણે જો આવી રીતે અન્નમય, પ્રાણમય, જ્ઞાનમય, વિજ્ઞાનમય અને આનંદમયના સંદર્ભમાં એ સ્તર પ્રમાણે આપણે પોતાની જાતને ઉન્નત કરવાની છે, પોતાની જાતને વિકસાવવાની છે, પોતાની જાતને ડેવલપ કરવાની છે અને એ રીતે આપણે એમાં આગળ વધવાનું છે. એટલે કે જ્યારથી જાગ્યા ત્યારથી સવાર. એટલે કે આ સંદર્ભમાં આપણને ભગવાન જે પ્રમાણે કહે છે, આપણને કહી શકીએ કે ભાઈ આ જ્ઞાન જ્યારે અને જેટલું જલ્દી આપણને પ્રાપ્ત થાય એટલો જ આપણે મનુષ્ય જીવનનો સારો ઉપયોગ કરી શકીએ અને એનો આપણે આત્માનો ઉદ્ધાર કરી શકીએ. કારણ કે આના પછીનો જે આપણે મંત્ર લેશું ને એમાં એ જ છે કે ભાઈ આપણે આપણી આત્માના હત્યારા છીએ જો આ બધી ચીજોને આપણે પાલન નથી કરી શકતા. તો આના સંદર્ભમાં જે અહીંયા કર્મ બંધન જે છે, ઘણા લોકો માણસો શું છે અલગ અલગ આપણે કહી શકીએ ઘણી બધી પરોપકારી વૃત્તિઓમાં પણ એમાં પ્રવૃત્ત થયેલા હોય છે. પણ એના સંદર્ભમાં પણ આપણે જોઈને કે સંપૂર્ણ જ્ઞાન એ લોકોને રહેલું હોતું નથી. એ લોકો શું સમજે છે કે ભાઈ આવી રીતે સારા કાર્યો કરીશ, પુણ્ય કાર્યો કરીશ, લોક કલ્યાણના કાર્યો કરીશ અથવા પરોપકારી કાર્યો કરીશ તો જેથી કરીને મને સ્વર્ગની પ્રાપ્તિ થશે. તો એ પણ આમ જોવા જાવ ને તો અલ્પ જ્ઞાન છે અથવા તો સીમિત જ્ઞાન છે, અથવા તો કંઈક ને કંઈક દેવી દેવતાની ઉપાસના ને બધું કંઈક ને કંઈક બધું કરતા હોય છે એ લોકો. પણ એમાં પણ એ લોકોને પૂર્ણતા પ્રાપ્ત નથી થતી. મનુષ્ય જીવનની પૂર્ણતા ત્યારે જ પ્રાપ્ત થાય જ્યારે ભગવાનના ધામમાં, ગોલક ધામમાં, વિષ્ણુ લોકમાં અથવા તો કૃષ્ણ ધામમાં જઈને પહોંચે અને ત્યાં જઈને ભગવાનની સેવા કરે. બાકી જો એ ગમે તે રીતે પ્રયાસો કરશે અને આગળ વધશે, હોઈ શકે બહુ સારા કાર્ય કર્યા છે, પુણ્ય કાર્યો કર્યા છે, પરોપકારી કાર્યો કર્યા છે, લોક કલ્યાણકારી કાર્યો કર્યા છે, એને ઉચ્ચતર લોકમાં એની ગતિ થશે. હોઈ શકે ઘણા વર્ષો ત્યાં સુધી બધું સારું સારું ભોગવશે બી, પણ ફરીથી પાછળ નીચે તો આવવું જ પડશે. એટલે કે આ બધું પણ છે આપણું કર્મ બંધન તો રહેલું જ છે. આના સંદર્ભમાં જેમ કે આપણે જોઈ શકીએ છીએ અલગ અલગ બધા એવા સેલિબ્રિટી ને બધા હોય છે, નેતાઓ હોય છે કે જે બધા અલગ અલગ વાદોને લઈને ચાલે છે. કોઈ કે ને કે ભાઈ હું તો બહુ સમાજ સેવાનું કાર્ય કરું છું, એટલે કે પરોપકાર સેવા કરતા હોય, ગૌશાળામાં પોતે કરતા હોય, અન્નદાન કરતા હોય, વૃદ્ધ લોકોની સેવા કરતા હોય, પ્રાણી લોકોની બી સેવા કરતા હોય છે. ઘણા એવા પણ આપણને મળે છે કે ભાઈ જે આપણે જે નિર્દોષ અને બધા જે પ્રાણીઓ છે ને એની પણ એ લોકો સેવા કરતા હોય છે. રસ્તામાં કોઈક પ્રાણી ઘાયલ થયેલું હોય અથવા મૃત્યુ પડેલું હોય એને પણ લઈ જઈને પોતે એની કાળજી રાખતા હોય છે. એટલે કે આવા બધા પણ ઘણા પરોપકારી, સમાજવાદી, સમાજ સેવા, સામ્યવાદ, રાષ્ટ્રવાદ અને માનવતાવાદ વગેરે વિભિન્ન આકર્ષક નામો ધારણ કરે છે. અને આ બધા વાદો તો કર્મ બંધનના જ અત્યંત આકર્ષક રૂપો છે. અલ્ટિમેટલી તમે જુઓ ને તો એમાં પણ એનો પાછળનો કંઈક ને કંઈક હેતુ હોય છે કે ભાઈ મને સ્વર્ગની પ્રાપ્તિ થાય. એટલે કે એમાં એનો પોતાનો પણ એમાં ક્યારેક સ્વાર્થ રહેલો હોય છે. બહુ સૂક્ષ્મ અવસ્થામાં રહેલો હોય છે. ક્યારેક ખબર પડે છે, ક્યારેક નથી ખબર પડતી. પરંતુ જો મનુષ્ય ઉપર જણાવેલા કોઈ પણ વાદ માટે જીવવા ઈચ્છતો હોય તો પણ તેના કેન્દ્રમાં તેણે ઈશ્વરને રાખવા જોઈએ. અને ગ્રહસ્થ, પરોપકારી, સમાજસેવક, સામ્યવાદી, રાષ્ટ્રવાદી કે માનવવાદી થવામાં કોઈ નુકસાન નથી. થઈ શકો છો, બરાબર છે. પણ જ્યાં સુધી તમે એમાં ભગવાનને નહીં જોડો ને, પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણને નહીં જોડો ત્યાં સુધી તમે એકદમ અંતિમ લક્ષ્ય સુધી તમે નહીં પહોંચી શકો. આના સંદર્ભમાં જેમ આપણે તમને ખ્યાલ હોય તો 5મા અધ્યાયમાં આપણે મૃગ રાજાની પણ સ્ટોરી લઈએ છીએ. કેટલી બધી ગાયોનું દાન કરતા, લાખો અને કરોડો ગાયોની એને દાન કરેલું હતું. તેમ છતાં પણ જાણતા અજાણતા કંઈક ને કંઈક એવું પાપ કર્મમાં પોતે પ્રવૃત્ત થઈ જાય છે અને એના શાપના ભોગી બને છે. એ પ્રમાણે રેડ કરોડીનું શરીર પોતે પ્રાપ્ત કરવું પડે છે. તો ડેફિનેટલી ઈ જ છે, બધા કાર્યોમાં કંઈક ને કંઈક દોષ તો રહેલો જ છે અને એ દોષથી પણ આપણે આવૃત થઈ જઈએ છીએ. પણ જ્યારે આપણે ભગવાનને જોડીને ચાલીએ છીએ અને ભગવાનને સાથે રાખીને ચાલીએ છીએ, એટલે કે કર્મમાં અકર્મ આપણે કરીએ છીએ, તો ડેફિનેટલી એ બધા દોષોથી પણ આપણે આવૃત નથી થતા અને એ બધા આપણા બંધન કરતા થતા નથી. એટલા માટે શ્રી ઈશોપનિષદ અને ભગવદ્ ગીતાની ભાવના અનુસાર પરોપકારી પ્રવૃત્તિઓ કર્મયોગ છે, બરાબર છે. પણ ક્યારે? જ્યારે તમે એમાં અકર્મ જોડો ત્યારે. પણ અકર્મ જોડ્યા વગર જો તમે કરતા હો તો પણ તમે આનાથી બંધાઈ જાઓ છો. હવે પછી આપણે જોઈએ કે ભાઈ ભગવાન આપણને આગળ શું કહે છે આના સંદર્ભમાં, કે ભાઈ જે આપણે ઈશ્વર ઉપનિષદના સંદર્ભમાં થોડા બધા અલગ અલગ બીજા દાખલા બી લઈ શકીએ આપણે. કે પરિણામે જે ઈશોપનિષદ આપણને સલાહ આપે છે કે આપણે આપણી શક્તિનો ઉપયોગ ઈશાવાસ્ય ભાવમાં કરવો જોઈએ અને તેમ કરતા કરતા આપણે ઘણા વર્ષો સુધી જીવવાની આશા રાખી શકીએ છીએ. એટલે પહેલા તો જે પહેલા મંત્રમાં જણાવ્યું એ પ્રમાણે આપણે
એવી ભાવનાથી અને એવા થોટ પ્રોસેસથી ને એવી લાઈફસ્ટાઈલથી આપણે જીવવાનું છે અને એવી રીતે કાર્ય કરતા આપણે 100% એટલે કે પૂરેપૂરા 100 વર્ષો સુધી પણ આપણે જીવવાની ઈચ્છા રાખી શકીએ છીએ. પણ એવી રીતે જો ભાવના ન હોય તો આપણે બંધન કરતા થઈએ છીએ. એટલે કે નહીં તો માણસની લાંબી જિંદગીની કોઈ કિંમત નથી. ડેફિનેટલી આપણે મનુષ્ય જીવન નિરર્થક જીવી રહ્યા છે. જેમ ભગવાન આપણને 4થા અધ્યાયમાં અને 3જા અધ્યાયમાં બી સમજાવે છે કે જે આ યજ્ઞ ચક્રનું પાલન કરતો નથી એ નક્કી ચોર છે, પાપ ખાય છે અને જીવન નિરર્થક એટલે કે બેકાર જીવન મનુષ્ય જીવન જીવી રહ્યો છે. એટલે કે વૃક્ષો માફક લાંબુ જીવન જીવવામાં કે ભાઈ વૃક્ષોની પણ અવધિ જીવનની ઘણી બધી વર્ષો હોય છે. લોકો આપણા ભારત દેશમાં પણ એવા એવા વૃક્ષો છે કે 200, 500, 600 વર્ષો જૂના પણ છે. આપણે એટલી બધી લાંબીની અવધિ હોય છે આપણે. એટલે કે વૃક્ષોના જેવું ગમણ અથવા કે માફક શ્વાસોશ્વાસ લેવામાં કે કૂતરા અને સુવર માફક સંતતિ જણ્યા કરવામાં એટલે કે ખાલી શરીર સુખ માટે જોવું, જાતીય જીવન માણવું અને એમાં જ પ્રવૃત્ત રહેવું, તો પણ એ પણ આપણે કહી શકીએ કે મનુષ્ય જીવનનો આપણે ઉદ્ધાર નથી કર્યો. અને ઊંટની માફક ખાવામાં કોઈ હેતુ સારતો નથી. ઊંટને તમને ખબર છે લોકો શું ખાતા હોય? હરે કૃષ્ણ. અહીંયા ઊંટનો શેના માટે સંદર્ભ એક્ઝામ્પલ લેવામાં આવેલો છે? એ કાંટાવાળા ઝાડ ખાય છે. કાંટાવાળા ઝાડ ખાય છે. લોહી નીકળે છે તો પણ એ સ્વાદથી ખાતો છે. અચ્છા, પણ શું કામે સ્વાતિ ખાતો હોય છે? હરે કૃષ્ણ પ્રભુજી, એ જયારે કાંટાવાળા વૃક્ષો ખાય છે ને તો કાંટાના જીભ પર લાગે છે ને એ લોહીમાં પણ એને ખૂબ સ્વાદ આવે છે. એ સ્વાદના લીધે એ ખાયા કરે છે, પણ એને ખ્યાલ નથી આવતો કે આ તો મારું જ લોહી છે. હરે હા, કૃષ્ણ. બરાબર. હરે કૃષ્ણ. અચ્છા, હેમાંગી માતા બી જોડાયેલા. હર્ષા માતા ધન્યવાદ. હરે કૃષ્ણ હર્ષા માતાજી. હરે કૃષ્ણ હેમાંગી માતાજી. કૃપાલી માતાજી. ઓકે, લલિત પ્રભુજી બી જોડાયેલા છે. સરસ, ચાલો. અનિતા માતાજી બી છે. ઓકે, ઘણા બધા જૂના પાર્ટિસિપન્ટ છે આ બધા. હા, આ બધાને તો મને ખ્યાલ છે કે જોડાવું જ છું, કાયમ જોડાવું છું, પણ સાયલેન્ટ પાર્ટનરશિપ કરે છે પ્રભુજી કામ કરતા હોય ને એટલે. ઓકે ઓકે, સરસ. કારણ કે આ બધા તો મને ખ્યાલ છે જયારે મેં સૌથી પહેલી વાર લેવલ 3 લીધેલું હતું ને આ બધા એ ટાઈમના પાર્ટિસિપન્ટ છે. યસ પ્રભુજી, એકવાર કરી લીધું છે. હા, એ તો તમારી પાસે જ. હા, સરસ. હા પ્રભુજી, તમારી બેચમાં જ અમે પહેલી વખત હતા લેવલ 3 માં. ઓકે, બરાબર. ચાલો, બહુ ખુશી થઈ. આ બધા જૂના રિપીટર અને પાર્ટિસિપન્ટ મળી જાય ને મારું છે ને પ્રોત્સાહન મને બહુ મળે. સાચું કહું ને, મને પણ અલગ ટાઈપની પ્રેરણા આવે, અલગ ટાઈપની મારામાં એનર્જી આવી જાય. ખુશ, બહુ સરસ લાગ્યું. ચાલો, તો જે પ્રમાણે ડેફિનેટલી હેમાંગી માતાજીએ કીધું, હર્ષા માતાજીએ કીધું, આ પ્રમાણે ઊંટનો દાખલો એટલા માટે લેવામાં આવેલો છે કે ભાઈ આપણે પણ શું છે આ ભૌતિક દુનિયામાં આ જ બધી ચવાયેલી ચીજો આપણે ચાવતા હોઈએ છીએ અને એમાં જ આપણે આનંદ મેળવવાની આપણને અનુભૂતિ થાય છે. પણ હકીકતમાં જોઈએ તો જે પ્રમાણે ઊંટ પોતાના જ લોહીનો સ્વાદ ચાખીને પોતે આનંદ માણતો હોય છે અને અહીંયા આવી જે સૂકી અને જે કાંટાવાળી જે વનસ્પતિઓ પોતે ગ્રહણ કરતો હોય છે, એને લાગે છે કે ભાઈ આ વનસ્પતિમાંથી સ્વાદ આવે છે. એટલે કે આપણી પણ પરિસ્થિતિ એવી જ છે. આ ભૌતિક દુનિયામાં રહીને જ આપણે આ બધી ચીજોમાં સુખ, શાંતિ અને આનંદ ગોતવા જઈએ છીએ, એ હકીકતમાં મળતું નથી આપણને અને આપણે એ બધી ચીજો, ચવાયેલી ચીજોને આપણે ચાવતા હોઈએ છીએ. તો ડેફિનેટલી આ રીતે આપણે આ ઈશા ઉપનિષદ મંત્ર નંબર 2 દ્વારા જાણી શકીએ છીએ કે ભાઈ આપણે કર્મ કરવાની આપણે ભાવના કેવી રીતે આપણે પ્રવૃત્ત થવું જોઈએ. કારણ કે પહેલા મંત્રમાં જે પ્રમાણે આપણે જાણ્યું કે ભાઈ આપણે કરતા નથી, આપણે સ્વામિત્વ નથી. હવે બીજામાં આપણે જાણ્યું કે ભાઈ જે ભગવાન આપણને 3જા અધ્યાય અને 5મા અધ્યાય કર્મયોગમાં બતાવે છે કે ભાઈ આપણે નિષ્કામ કર્મથી અથવા તો સકામ કર્મથી કર્મયોગ સુધી આપણે ઉત્થાન કરવાનું છે, તો આપણી પ્રગતિ કરવાની છે. તો એવી ભાવનાથી જો આપણે આ ઈશા ઉપનિષદ મંત્ર નંબર 2 ને ફોલો કરીએ તો આપણને એવી રીતે નિષ્કામ ભાવ કર્મ કરવામાં આપણને મદદરૂપ થઈ શકે છે. અને એવી રીતે જો આપણે કર્મ કરીએ તો પહેલું તો બેનિફિટ કે ભાઈ આપણને બંધન કરતા થતા નથી અને બંધન કરતા ન હોવાના કારણે પણ આપણે 100 વર્ષ સુધી જીવન જીવીએ તો પણ આપણું ઘણી પ્રગતિ થાય છે અને ભગવાનના ધામ સુધી આપણે પહોંચી શકીએ છીએ. હવે આપણે આજે 3જો મંત્ર જે છે એ લેશું આપણે. હરે કૃષ્ણ. કોણ મદદ કરશે મને? હું વાંચું પ્રભુજી? જી માતાજી, વાંચો ને. હરે કૃષ્ણ. અસુરી નામ તે લોકા અંધેન તમસા વૃતા તાંસ્તે પ્રીત્યાભિગચ્છન્તિ યે કેચાત્મહનો જનાઃ. આત્માના હણનાર માણસો પછી તે કોઈ પણ હોય, મૃત્યુ પછી ચોક્કસ ઘોર અંધકાર અને અજ્ઞાનથી છવાયેલા
શ્રદ્ધાહીન ગ્રહોમાં પ્રવેશે છે. હરે કૃષ્ણ. ધન્યવાદ માતાજી. હરે કૃષ્ણ. હર્ષા માતાજી, ધન્યવાદ. તો જો પહેલા મંત્રમાં આપણે જાણ્યું સ્વામિત્વ નથી, કરતા નથી. બીજા મંત્રમાં આપણે જાણ્યું કેવી રીતે આપણે નિષ્કામ ભાવે કર્મ કરવાના છે. અને હવે એવી રીતે જો આપણે કર્મ કરીએ તો આપણને બંધન કરતા થતા નથી, અથવા તો આપણને મુક્તિ કરતા કર્મો થાય છે. અને જો હવે આવી રીતે આપણે ન જીવીએ, મનુષ્ય જીવન આપણને બધાને મળેલું છે, અને આ બે મંત્રમાં જે આપણને ભગવાને બતાવ્યું એ પ્રમાણે આપણે જો ન જીવીએ તો અહીંયા ભગવાન હવે આપણને કહે છે કે ભાઈ આત્માના હણનાર મળશો. ડેફિનેટલી આત્મા તો ક્યારેય હણાતો નથી, તો પછી અહીંયા ભગવાન શું કામે આપણને આત્માના હણનાર બતાવે છે? કે જો આવી રીતે આવી થોટ પ્રોસેસ અને આવી પ્રમાણે લાઈફસ્ટાઈલ પ્રમાણે પોતે જીવન ન જીવે, એનાથી વિપરીત રીતે જીવન જીવે, શાસ્ત્રોનું ઉલ્લંઘન કરીને જીવન જીવે, તો ડેફિનેટલી એ પોતે પોતાના આત્માનો હણનારો બને છે. એટલે કે પોતાના આત્માનો હણનારો મતલબ શું? કે પોતાની આત્માને અધપતિત કરે છે. એટલે કે આ મનુષ્ય જીવન નિરર્થક જીવન જીવવું, એને નક્કી પાપ ખાધો, નક્કી ચોર કહેવાણો, અને પોતાના મનુષ્ય જીવન એને વેડફી નાખ્યું, તો એની આગલી ગતિ શું થવાની છે? એટલે કે અધોગતિ થવાની છે. એ કન્ફર્મ છે. રિટર્ન ટિકિટ એની પાછી કહી શકીએ કે મૃત્યુ લોકની પણ નીચેના લોક છે એમાં પણ એની ટિકિટ ઓલરેડી કપાયેલી છે, અને ત્યાં એનું રિઝર્વેશન થયેલું છે. અને એ જે બધા નીચેના લોક છે, એટલે કે આપણે અધોગતિ આપણે થઈ શકીએ. અને એવી રીતે ભગવાન કહે છે કે આત્માનો હણનારો કહેવાય છે. ત્યાં પણ એને આત્મા તો મળવાની જ છે, અલગ અલગ શરીરો મળવાના જ છે, પણ એ શું અધમ યોનિમાં અને નરક લોકમાં એ પ્રમાણે પોતાની ગતિ કરે છે. કારણ કે આ બધું જ્ઞાન કોણ મેળવી શકે? તો કે મનુષ્ય જ મેળવી શકે. એટલે માટે કહે છે કે આત્માના હણનાર માણસો. અહીંયા ભગવાન મનુષ્યનો આપણે સંદર્ભ કરીને કહે છે. બાકી આ બધું કોઈ પશુને આ બધું જ્ઞાન ન મળી શકે અને પોતાનો ઉદ્ધાર ન કરી શકે, પણ મનુષ્ય છે એ પોતે પોતાનો ઉદ્ધાર બી કરી શકે અને પોતાના આત્માનો હણનારો બી બની શકે, અથવા તો અધોગતિ કરી શકે, જો આ રીતે પોતે એનું પાલન ન કરે તો. હવે આના સંદર્ભમાં આપણે જાણશું કે ભાઈ કેવી રીતે આપણી અધોગતિ થાય, તો આપણને પણ કેવા ગ્રહોમાં જઈને કેવું કેવું આપણે જીવન જીવવું પડે છે, અને કેવી રીતે આપણે ઘોર અંધકારમાં ધકેલાઈએ છીએ. તેના સંદર્ભમાં આપણે જોઈએ કે ભાઈ ડેફિનેટલી માનવ જીવનનો આપણને બહુ જવાબદારી ભરેલું જીવન છે. એક રીતે જોવા જઈએ ને તો આ ડેફિનેટલી બેધારી તલવાર છે. કારણ કે આમાં સંપૂર્ણ રીતે આપણે મનુષ્ય જીવનનો આપણે ઉદ્ધાર કરવાનો છે. પણ જો આપણે એ ઉદ્ધાર કરવામાં પણ નિષ્ફળ ગયા તો આપણે પોતાની અધોગતિ બી થઈ શકે છે. એટલે કે આમ જોવા જાવ તો આપણને ભગવાને બેધારી તલવાર એટલા માટે કહીએ કે કંઈક ને કંઈક આપણે પાપ કૃત્યો કરેલા છે, અથવા તો કંઈક ઈચ્છા કેળવેલી છે, કે જેથી કરીને ભગવાન આપણને મનુષ્ય જીવન આપ્યું કે જ્યાં તારી ઈચ્છા પૂરી કરી લે. અને આવા કર્મો કરેલા હતા એટલે કે તને આવું શરીર આપું છું. પણ સાથે સાથે બીજી રીતે પણ આપણે કહી શકીએ કે ભાઈ આ મનુષ્ય જીવન જ છે જેમાં આ બધું જ્ઞાન આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ, અને આપણા પોતાની આપણી આત્માને આપણે સદગતિ અથવા તો આપણે પરમગતિ સુધી, સદગતિ પણ નહીં પરમગતિ સુધી પહોંચાડી શકીએ છીએ. અને પરમગતિ કઈ? તો કે ભાઈ ભગવાનના પરમધામમાં પહોંચવું. એટલા માટે આપણે કહી શકીએ કે આ બેધારી તલવાર છે. એટલે કે જો આપણે એનો સદુપયોગ કરીએ તો આપણને જ ફાયદો છે, દુરુપયોગ કરીએ તો આપણને જ નુકસાન છે. એટલે કે ક્યાં રહેવું હવે આપણે પોતે ડિસાઈડ કરવાનું છે કે ભાઈ આપણે ભગવાનના ધામ સુધી પહોંચી જવું ને આપણે આ જીવનનો ઉદ્ધાર કરવો, કે પછી આપણે ફરીથી પાછું નરક યોનિમાં અને અલગ અલગ યોનિઓમાં કન્ટિન્યુઅસલી જે 84 લાખ ટાઈપની યાત્રા જે છે બધી પાછી એમાં પોતે પ્રવૃત્ત થવું. તો આના સંદર્ભમાં આપણે નોર્મલી જોઈએ તો આપણને બે પ્રકારના માણસો જોવા મળે છે, જે આપણને 16મા અધ્યાયમાં ભગવાન બતાવે છે દૈવાસુર સંપદ વિભાગ યોગમાં, એટલે કે સુર અને અસુરો. અથવા તો આપણે કહી શકીએ કે સુર એટલે કે દેવી પ્રકૃતિ વાળા, જેમાં ભગવાન આપણને પહેલા, બીજા અને ત્રીજા શ્લોકમાં 16મા અધ્યાયમાં 26 દૈવી ગુણો બતાવે છે. અને પછી ભગવાન આપણને બતાવે છે કે ભાઈ અસુરોના કયા કયા ગુણો છે. એટલે એમાં પણ આપણને 6 દુર્ગુણો બતાવે છે. તો ડેફિનેટલી આવા બે પ્રકારના માણસો હોય છે, દેવી પ્રકૃતિ વાળા અને અસુરી પ્રકૃતિ વાળા. દેવી પ્રકૃતિ વાળા માણસો શું છે? જેને આ બધું જ્ઞાન થયેલું છે, પોતાના મનુષ્ય જીવનનું મૂલ્ય જાણે છે, પોતાના મનુષ્ય જીવનનો ઉદ્દેશ જાણે છે. આપણે બધા કહી શકીએ અત્યારે બધા આપણે એમાં થોડા ઘણા આપણી રીતે આપણે એમાં સામેલ થયેલા છે. આપણે બધા અત્યારે આપણે લેવલ 3 સુધી આપણે પ્રગતિ કરી રહ્યા છે. ઘણા બધા લોકો આની આગળના લેવલમાં પણ ઓલરેડી કમ્પ્લીટ કરી ચૂકેલા છે, રિપીટર તરીકે અહીંયા જોડાયેલા છે, અને ઘણા લોકો પ્રથમવાર જોડાયેલા પણ આનો લાભ લઈ રહ્યા છે. એટલે આપણે કહી શકીએ કે ભાઈ ટુ સમ એક્સટેન્ટ આપણે બધા અત્યારે એટલીસ્ટ અસુર તો નથી, ભલે પૂરેપૂરા આપણે દેવી પ્રકૃતિ વાળા નથી થયા, પ્રયાસ કરીએ છીએ, પ્રયત્ન આપણા ચાલુ બી છે, અને ભગવાનની કૃપા થશે તો આપણે એમાં આગળ બી વધશું અને આપણું પણ ઉત્થાન થશે અથવા તો પ્રગતિ થશે. તો એટલીસ્ટ આપણે પોતાની જાતને અસુરની કેટેગરીમાં તો આપણે કહી શકીએ કે ભાઈ આપણે એમાંથી પોતાને આપણે બાદ દીધેલા છે.
મારા ખ્યાલથી સુરક્ષા માતાજી એટેન્ડન્સ લિંક મૂકી દીધી છે, તો બધાને વિનંતી કે ભાઈ એટેન્ડન્સ ભરી દઈએ. ઓકે, ધન્યવાદ સુરક્ષા માતાજી. અડધી મિનિટ જેવું સ્ટોપ કરી લઈએ, બધા ભરી દો, કોઈની મિસ આઉટ ન થવી જોઈએ. નહીં તો ઘણી વાર શું છે કે ભાઈ ક્લાસ ચાલુ હતો ને હું ભૂલી ગઈ, મારો રહી ગયો એમાં. તો ચાલો થોડીક વેઇટ કરી લઈએ, બધાને વિનંતી ભરી દો પ્લીઝ, પર્ટિક્યુલરલી જે નવા પાર્ટિસિપન્ટ હોય એને. હરે કૃષ્ણ પ્રભુ, મારું નામ નથી આમાં. હરે કૃષ્ણ પ્રભુજી, સ્ક્રીનશોટ લઈ લીધી છે, એમાંથી મેન્યુઅલી ભરાઈ જશે. ઓકે માતાજી, હરે કૃષ્ણ. ઓકે, ચાલો તો હવે આપણે આગળ વધીએ. આશા રાખું છું બધાની ભરાઈ ગઈ હશે કે આવા જે બે પ્રકારના માણસો છીએ અને આપણે બધા એટલી સમજી શકીએ કે આપણે પોતે એટલીસ્ટ અસુરીમાંથી તો પોતે પોતાને બાકાત કરી દીધેલા છે. હવે જે આ મનુષ્ય જીવન જે આપણને મળેલું છે, નીતા માતાજી કે છે એમનું પણ નામ નથી, તો સુરક્ષા માતાજી પ્લીઝ જોઈ લેજો ને. તો આ જે મનુષ્ય જીવન મળેલું છે એના અમે અલગ અલગ રીતે ઉપમાઓ બધી આપેલી છે અથવા તો કમ્પેરિઝન દ્વારા સમજાવેલું છે કે કેવી રીતે આપણે મનુષ્ય જીવનને સારી રીતે સદુપયોગ કરીને આપણે ભગવાનના ધામ સુધી પહોંચવાનું છે. તો સૌથી પહેલા તો જે આપણને જે શરીર આપેલું છે ને, શરીરની ઉપમા અથવા શરીરની કમ્પેરિઝન એની સાથે પ્રભુજી મારું પણ નામ નથી. હા, ઓકે, કોનું નથી? જયશ્રી. ઓકે, પ્રજ્ઞા માતાજી નું નથી પણ મેસેજમાં લખે છે. જયશ્રી માતાજી કે છે, નીતા ભાલિયા માતાજી કે છે, અને કૃષ્ણકુમાર પ્રભુજી પહેલા કીધું આપણને પ્રમાણે. તો સુરક્ષા માતાજી પ્લીઝ ટેક કેર, આ બધાના નામ આવી જાય આપણે. હરે કૃષ્ણ પ્રભુજી, બધાની સ્ક્રીનશોટ લઈ લીધી છે, જે ન્યૂ જોડાયા છે એ લોકોનું હજુ બાકી છે નામ એડ કરવાનું. અચ્છા અચ્છા, ઓકે ઓકે, હરે કૃષ્ણ. કાંઈ વાંધો નહીં માતાજી. પ્રભુજી જેનું જેનું નામ નથી બધાનું નામ આવી જશે. સુરક્ષા માતાજી બહુ સારી સેવા આપી રહ્યા છે અને બધાના નામ ઇન્ક્લુડ કરી દેશે, બધાની જાણ કરી દેશે, ચિંતા નહીં કરતા. તો સૌથી પહેલા તો માનવ શરીર જે આપણને મળેલું છે એની નૌકા સાથે કમ્પેરિઝન કરવામાં આવેલી છે, કારણ કે આ શરીરને છે ને આપણે માધ્યમ બનાવવાનું છે. આ શરીરને આપણે આ ભવસાગર જે છે એમાં તરવા માટેનું માધ્યમ બનાવીને આ ભવસાગરને પાર કરવાનો છે અને આપણે સામે પાર પેલે પાર જવાનું છે આપણે. એટલે કે આ રીતે શરીર જે છે, શરીરને જ આપણે સારી રીતે જાળવણી બી કરવાની છે, કારણ કે જ્યાં સુધી શરીર છે તો જ આપણે ભગવાનની સેવા અને ભક્તિમાં પ્રવૃત્ત થઈ શકશું. જો શરીર જ નહીં હશે અને શરીર જ ચાલતું નહીં હશે અને શરીર જ આપણને સાથ નહીં આપે તો કેવી રીતે આપણે ભગવાનની સેવા અને ભક્તિ કરી શકશું? એટલે કે સૌથી પહેલા જેમ આપણે એક નાવિક હોય ને, એની આજીવિકા રળવા માટે એની જે પોતાની જે નૌકા હોય ને એની બહુ સારી રીતે રખેવાળ કરતો હોય, એની સાર સંભાળ રાખતો હોય, કારણ કે એ જ નૌકા જે છે ને એને આપણે કહી શકીએ આજીવિકા બી રળવામાં મદદ કરશે અને સાથે સાથે એના પોતાના જીવનને બી સુરક્ષિત કરશે. કારણ કે એ નૌકાને માની લો સુરક્ષિત ન રાખે, સારી સાર સંભાળ ન રાખે અને કોઈકને બેસાડે બી અથવા તો પોતે એકલો બી સમુદ્ર પાર કરવા નીકળતો હોય, ક્યાંય કાણું કે કાંઈક રહી ગયું હોય તો એ જ નૌકા એને પોતાને પણ ડૂબેડે અને બીજા એના કે જેને આપણે પોતાને લીધા હોય સાથે સવારી માટે એને પણ ડૂબોડે. એટલે કે ડેફિનેટલી આ શરીર જે છે ને એને આપણે હંમેશા સારી રીતે સાચવવાનું છે, એની કાળજી લેવાની છે. જ્યોતિ માતાજી કે છે એનું નામ પણ નથી. કાંઈ માતાજી, ઓકે, ચિંતા નહીં કરતા માતાજી, આવી જશે. સુરક્ષા માતાજી બધું જોઈ લેશે. ઓકે, તો ડેફિનેટલી આપણે પણ શરીરની કાળજી રાખીને આપણી એક ટાઈપની જે નૌકા જે છે, જેમ નાવિક તરીકે એની નૌકાની કાળજી રાખતો હોય, આપણે પણ આ શરીરની કાળજી રાખવાની છે અને કાળજી રાખીને ખાલી એને સુખ સુવિધા નથી પૂરી પાડવાની. કાળજીનો મતલબ શું કે ભાઈ સરસ રીતે જળવાયેલું રહે, એટલું ઓછું ખાવાનું, ઓછું બોલવાનું, ખોટા વિચારો નહીં કરવાના, ટાઈમ પ્રમાણે સુવાનું, ટાઈમ પ્રમાણે ઉઠવાનું, સાત્વિક ખાવાનું, ટાઈમ પ્રમાણે બધું કાર્ય કરવાનું, ગધેડાની જેમ કાર્ય નહીં કરવાનું. બધી ચીજો બેલેન્સ આપણે લાઈફમાં ચાલીએ અને એવી રીતે આપણે લાભ લઈએ તો આપણે આ શરીરને સારી રીતે આપણે જીવાડી શકીએ. આપમાંથી ઘણા લોકો આપણે ઓલરેડી બ્રિજ ક્લાસમાં જોડાયેલા હશો અને આપણે હમણાં 2-3 ક્લાસ પહેલા જ આપણે હાઉ ટુ લીવ અ બેલેન્સ લાઈફ આપણે એમાં કવર કર્યું. PQ, EQ, IQ અને SQ બધું એમાં આપણે કવર કર્યું. તો એ જ હતું કે ભાઈ આ મનુષ્ય જીવનમાં જ આપણે આ બધી ચીજોને આપણે બેલેન્સ રાખીને આપણે જીવવાનું છે અને બધી ચીજોની સારી રીતે આપણે જાળવણી કરવાની છે.
તો એ રીતે એમાં પણ આપણે આગળ વધી રહ્યા છીએ. એનો પણ જેને લાભ લેવો હોય બધા લઈ શકો છો. એટલે કે આના સંદર્ભમાં અહીંયા આપણે જાણીએ કે હવે આ મનુષ્ય શરીરને આપણે નૌકા તરીકે યુઝ કરવાની છે અને એને સારી રીતે જાળવવાનું છે. પછી આ જે ભવસાગર જે છે એમાં માટે તો આપણે કંઈ કહેવાનું જ નથી. સમુદ્ર છે અને આ સમુદ્રને આપણે પાર કરવાનો છે. હવે આમાં આપણને મદદ કોણ કરે છે? જેમ આપણે માની લ્યો આ નૌકામાં આપણે શરીર જે બનેલું છે એમાં આપણે સવારી તરીકે માની લો કોઈની નૌકામાં બેઠેલા આપણે, તો હવે એ નૌકાને જે ચલાવનાર હોય અથવા જેનો હાંકનાર હોય એ આપણને આ સરસ રીતે પાર કરી શકે છે. તો આપણને હાંકનાર કોણ છે? તો કે ભાઈ ડેફિનેટલી આપણે જે બધા અત્યારે સાહિત્યનો જે લાભ લઈ રહ્યા છીએ, ભગવદ્ ગીતા છે, ઈશોપનિષદ છે, ભાગવતમ છે, ઉપદેશામૃત છે, ભક્તિ રસામૃત સિંધુ છે, આ બધાનો આપણા શાસ્ત્રોનો આપણે ભાગ છે આપણે, અને એનો આપણે લાભ લઈ રહ્યા છીએ. એનું પદ્ય આપણે કહીએ ને કે ભાઈ પઠન કરી રહ્યા છીએ, અધ્યયન કરી રહ્યા છીએ અને સમજવાની કોશિશ કરી રહ્યા છીએ અને આવી રીતે દિવ્ય જ્ઞાન મેળવવામાં આપણે પ્રાપ્ત કરી રહ્યા છીએ. અને ડેફિનેટલી આપણા આચાર્યો અને સંત પુરુષો અને એવા સદગુરુઓ જો આપણને એનો સહારો મળી જાય તો એ પણ આપણા નૌકાને હાંકનાર હોય છે અને એ પણ આપણને સામે પેલી પાર લઈ જઈ શકે છે. જેમ નૌકા અથવા જે નાવિક હોય એની પેઇન ડ્યુટી શું હોય? એના સવારી જે હોય એ બધાને સહી સલામત રીતે સામે પાર પેલે પાર પહોંચાડવાનું. તો આ રીતે પણ આપણને આ બધા આપણા સાધુ સંત પુરુષો, આપણા શાસ્ત્રો બધું આપણને મદદરૂપ થઈ શકે છે અને આપણી આ શરીર રૂપી જે નૌકા જે છે એને આપણને પેલે પાર આપણને પહોંચાડવામાં મદદ કરી શકે છે. હવે એના સંદર્ભમાં આપણે જોઈએ, આપણે જ્યારે સાગરમાં મુસાફરી કરતા હોઈએ ત્યારે બાકી બધા ફેક્ટર બી હોય છે. જેમ કે શું છે, માની લો નૌકા એક ડાયરેક્શનમાં જતી હોય, જેમ કે નોર્થ થી સાઉથ ડાયરેક્શનમાં જતી હોય અને સામે શું છે, જે પવન અથવા જે હવા ચાલતી હોય એ પણ જો નોર્થ ટુ સાઉથ ડાયરેક્શનમાં જતી હોય તો એની સ્પીડ છે ને બમણી થઈ જાય આપણે કહી શકીએ. અથવા તો એને વધારે જોર લગાડવું ન પડે અને સરસ રીતે પોતે પોતાની યાત્રામાં આગળ વધી શકે. પણ એ માની લો પવન ઉલટી દિશામાં ચાલતો હોય તો એ જે પવન અથવા હવા જે છે એ દક્ષિણથી ઉત્તર તરફ ચાલતી હોય, એટલે કે સાઉથ ટુ નોર્થ ડાયરેક્શનમાં ચાલતી હોય તો આપણને ઘણા બધા અવરોધ આવે, ઘણી બધા પ્રોબ્લેમ આવે, આપણે ઘણી બધી મહેનત કરવી પડે. તો આજ આપણી પણ યાત્રા જ છે ને. આપણે પણ આ માની લો આધ્યાત્મિક જર્નીમાં આગળ વધતા હોઈએ, ઘણી વાર આપણને આજુબાજુના સંજોગો, પરિસ્થિતિઓ, માણસો બહુ સપોર્ટિવ મળી જાય. એ પણ આપણને સપોર્ટ કરે. પેલો આપણને ફેમિલી મેમ્બરથી પણ સપોર્ટ પડે. આપણે વહેલું ઉઠવાનું હોય તો વહેલું આપણા માટે એલાર્મ મૂકી દઈએ, આપણને ઉઠવામાં મદદ કરે. આપણે આપણું નિત્ય કર્મ કરતા હોય ત્યાં આપણા માટે સરસ મજાનું આપણે અલગ અલગ રીતે આપણો બ્રેકફાસ્ટ ને બધું રેડી કરી દઈએ, દૂધ ને બધું રેડી કરી દઈએ. આપણે પછી બ્રેકફાસ્ટ કરીને અત્યારે ક્લાસમાં જોડાઈ શકીએ. પછી આપણે માની લો જે માળા કરવાની સંખ્યા હોય તો આપણે જેટલું 2 કલાક માળા આપણે લાગતી હોય 16 માળામાં, આપણને 2 કલાક સુધી કોઈ ડિસ્ટર્બ ન કરે. આ બધું બી લોકો આપણને સાથ સહકાર ને બધું આપે. પણ જો આવી રીતે બધાને તો થતું નથી. આપણામાંથી કેટલાને આટલો સરસ રીતે સાથ સહકાર ને બધું મળે છે? કયો તો મને છે એવું કોઈ સરસ? બધા સપોર્ટિવ હોય, આપણા આજુબાજુના વ્યક્તિ, આજુબાજુના સંજોગો, આજુબાજુની પરિસ્થિતિઓ 100% આપણી સાથે જોડાઈ જાય. બોલો, છે કોઈ એવા? નથી ને? ઓકે, તો આપણને પ્રભુજી એકલા જ રહેતા હોઈએ તો ક્યાં કોઈ સપોર્ટ હોય, જાતે જ બધું કરવાનું હોય તો એ જાતે જ બધું કરવું પડે. બરાબર. હા, એકલા રહેતા હોય એવી સ્વતંત્રતા મળી ગઈ અને એવો આપણને સંજોગ મળી ગયા તો બહુ જ સારું. નથિંગ લાઈક ધેટ હું તો કહી શકીશ, કારણ કે મને તો એકલતા બહુ આમાં જ શું ગમે છે કે જે એકલા રહીએ છે ને, હું તો પોતે એકલી જ રહું છું, તો મારે તો એવું જ હોય કે જ્યારે મન થાય ત્યારે ક્લાસ ચાલુ કરીને બેસી જાઉં, કારણ કે કોઈ બોલવા વાળું તો નહીં હોય કે કેમ ક્લાસ ચાલુ કર્યા, શું કામ આમ કર્યું. તો એ ભક્તિ આપની સારી રીતે થઈ. ઓકે, આ બધા થોડા ભાગ્યશાળી બી છો કે એકલતા આપણને સાચી વાત મળી. છે પ્રભુજી, કારણ કે હું તો મારા સાસુ સસરા સાથે રહું છું ને, તો મારું તો લગભગ 2-2.5 વર્ષ સુધી તો ઘરમાં મારે ખબર બી નહીં પડાયેલી કે હું આ ક્લાસ બી કરું છું. એ બી છાનામાના કરવું પડતું હતું મારે, એવું હતું. એટલે કાનમાં ઇયરફોન નાખીને સાંભળતી ને એવી રીતે કરતી. એટલે એમાં બધા ઘરમાં કૃષ્ણ કોન્શિયસનેસમાં હોય ને તો એ ભક્તિ કરવામાં બહુ ફરક પડે છે. અને આપણે એકલા કરતા હોય ને તો એમાં આપણે બહુ જ સ્ટ્રગલ કરવી પડે છે, બહુ જ. એમ અમારે વિમલા માતાજી મારી દીકરી છે, એને પણ એવું જ છે ને, એ ઘરમાં રહી છે પણ એના હસબન્ડ બિલકુલ નથી માનતા આમાં, તો એને પણ કરવું હોય, એને રોકટોક નથી હોતી પણ છતાં પણ એને થોડુંક જોવું પડે કે ભાઈ ઘરમાં છે, કારણ કે એટલી જ કૃષ્ણ ભાવનામાં છે એના ફેમિલીમાં. મારે એવું જ છે, મારે બી એવું જ છે માતાજી, એકલા કરવાનું અને મારા સાસુનું પણ જોવાનું, એટલે બધું એડજસ્ટ કરવાનું બહુ અઘરું થઈ જાય છે. પ્રભુજી,
જે લોકો આવા જોઈન્ટ ફેમિલીમાં હોય કે ખાલી એક જ કૃષ્ણ ભાવનામાં યુક્ત હોય ને તો ફેમિલી વાળા અલાઉડ કરે ને એ બહુ મોટી વાત હોય છે. સાચી વાત છે, ડેફિનેટલી. ઓકે, સરસ. જો આવા બધા એક્સપિરિયન્સ સાંભળવાના મળવાના જ હતા અને એટલા જ માટે મેં પૂછ્યું બધાને. ધન્યવાદ બધાને શેરિંગ બદલ. તો જો આવા બધા સંજોગો, પરિસ્થિતિઓ, માણસોનો સાથ સહકાર, ક્યારેક આપણને અવરોધો પણ બધા આવે છે. એટલા જ માટે આપણને આ માનવ દેહમાં આવા બધા અવરોધો પણ આવવાના છે અને એને પણ આપણે એને પાર કરવાના છે, ઓળંગવાના છે. કારણ કે આપણે જે યાત્રા શરૂ કરેલી છે એ આપણે યાત્રા સંપૂર્ણ તો કરવાની જ છે. આપણા ઉદ્દેશમાં આપણે દ્રઢ રહેવાનું છે અને ખાલી ભગવાનને પ્રાર્થના કરવાની છે કે બાકી ભગવાન જેવી તારી મરજી, બસ. એટલે કે આવી રીતે જો આપણે વધીએ ને તો ડેફિનેટલી કંઈક ને કંઈક અસર થતી હોય છે. ક્યારેક લાંબે ગાળે થાય, ક્યારેક ટૂંકે ગાળે થાય, ક્યારેક એવી પરિસ્થિતિ અને સંજોગો સર્જાય કે જે આપણને જોતું હતું એ બધું મળી જાય આપણને અને એવી રીતે આપણે એમાં આગળ વધી શકીએ. અને ડેફિનેટલી સ્ટ્રગલ ને પ્રોબ્લેમ આવતા હોય પણ એમાંથી આપણે કહીએ ને કે પાછા નથી પડવાનું. જે પ્રમાણે અત્યારે આપણને જયશ્રી માતાજી એમની ડોટરનો કીધો, વિમલા માતાજીનો કીધો, રોશની માતાજી શેર કર્યું, બધા લોકોને સ્ટ્રગલ કરવું પડે છે. જો આપણે સંસારી છીએ, ગ્રહસ્થ જીવન છીએ, જવાબદારીઓ નિભાવવી જ પડશે. પણ આપણે મનમાં છે ને દ્રઢ નિશ્ચય અને સંકલ્પપૂર્વક આપણે રહેવાનું છે. આપણે એના પ્રમાણે દટેલું રહેવાનું છે અને ભગવાનને પ્રાર્થના કરશું. ભગવાન આપણો હાથ પકડશે, ભગવાન આપણું સાંભળશે, ભગવાન બધું જોવે છે, ભગવાનને બધું ખબર છે અને એને પણ ખબર છે કે ભાઈ કયા સમયે આને કેવી ભક્તિ આપવી અને કેવી રીતે ભક્તિ આપવી, એ આપણને આપશે જ. હવે આપણે જોઈએ કે ભાઈ આપણે આગલા જીવનમાં ક્યાં જઈ શકીએ છીએ. એના સંદર્ભમાં પણ જે મેં ભગવદ્ ગીતામાં પણ કીધેલું છે ને, જ્યારે અર્જુનનો 6થા અધ્યાયમાં પ્રશ્ન આવે છે કે ભાઈ જે આવી રીતે અષ્ટાંગ યોગને ફોલો કરવાની કોશિશ કરે છે પણ જો એ નિષ્ફળ જાય છે તો એની ગતિ શું થાય છે. તો એના સંદર્ભમાં ભગવાન આપણને 41, 42 અને 43 3 શ્લોકમાં આપણને બતાવે છે કે એની આગલી ગતિ શું થાય છે. એટલે કે ડેફિનેટલી આ માર્ગ ઉપર જો આપણે ચાલીએ તો આપણે કોઈ ક્ષતિ નથી અથવા આપણને નુકસાન નથી અથવા ઘટાડો બી નથી. તો કે જે મનુષ્ય આત્મકલ્યાણના માર્ગે શુભારંભ કરે છે પરંતુ પરમેશ્વર સાથેના પોતાના સંબંધોને પુનઃજીવિત કરવાનો નિષ્ઠાપૂર્વક પ્રયત્નો કરવા છતાં તે પ્રક્રિયાને પૂર્ણ કરી શકતો નથી. હવે જેમ કે અત્યારે વિમલા માતાજી અને રોશની માતાજીની પોતાની પૂરી ઈચ્છા છે કે આ બધા ક્લાસોમાં જોઈન થવું, સંપૂર્ણપણે કૃષ્ણભાઈ ભાવનામૃતમાં પોતે આગળ વધવું, પણ કંઈક ને કંઈક પારિવારિક અથવા એવા સંજોગો, પરિસ્થિતિ સર્જાય છે કે મેં પોતે આગળ નથી વધી શકતા અથવા એમની ઈચ્છા અધૂરી રહી જાય છે. તો એના સંદર્ભમાં પણ આપણને ભગવાન કહે છે કે તેને સૂચિ એટલે કે આધ્યાત્મિક જીવનમાં આગળ વધેલો બ્રાહ્મણ એવા સંસ્કારી અથવા એવા જ્ઞાની કુટુંબમાં જન્મ પ્રાપ્ત થાય છે કે જ્યાંથી કરીને પોતાની નેક્સ્ટ જર્ની જે છે તરત ને તરત આપણને આગળ વધારી શકે. કારણ કે ત્યારે જે બધી એની પ્રોબ્લેમ, ડિફિકલ્ટી હતી, એની ઈચ્છા શું હતી? મારે હું ભગવાન ભક્તિમાં બહુ સરસ રીતે. જી હરે કૃષ્ણ માતાજી, બોલો. હરે કૃષ્ણ પ્રભુજી. હા, મેં લેવલ 3 છે ને તમારી સાથે જ મતલબ લેવલ 2 માં ત્યારે આ બધું હતું ને ફર્સ્ટ ટાઈમ જ્યારે થયો ને 2021 ના લાસ્ટમાં મતલબ ત્યારે મેં જોઈન્ટ કર્યો. તો પછી લેવલ 3 કમ્પ્લીટ કરીને મને મતલબ બેબી મારું ત્યારે કન્સીવ થયું હતું. પછી મારું રહી ગયું અધૂરું અને મને મારી બહુ જ ઈચ્છા હતી કે બીજી વાર મને આ બધું કરવું છે, ઈશોપનિષદ છે, આ બધું બીજી વાર કરવું છે. તો હમણાં હવે યોગ આવ્યો કે મને L3 માં વળી પાછી હું જોઈન્ટ થઈને તમારા ક્લાસ લઉં છું. એટલે આપણી ઈચ્છા હોય છે ને તો ઈ 100% પૂરી થાય છે. ભલે પછી બધા આપણને મતલબ સહયોગ કરે કે ઈ બધું પછી પોતે ગોઠવાઈ જાય છે પણ આપણી ઈચ્છા પૂરી થઈ જ જાય છે આપણે ભક્તિમાં જો કરીએ ઈચ્છા તો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. કોમલ માતાજી, ખૂબ ખૂબ ધન્યવાદ શેરિંગ કરવા બદલ. અને બધાને વિનંતી છે કે એટલીસ્ટ જ્યારે પ્રશ્નનો જવાબ આપો, કંઈક શેરિંગ ડિસ્કશન કરો, પોતાનો વિડીયો ઓન કરો. મેં કીધેલું છે કે લેવલ 3 માં આમ તો વિડીયો ઓન કરવો મેન્ડેટરી છે, પણ થોડી ઘણી છૂટના છાટના હિસાબે પણ કીધું ને કે ભાઈ એટલીસ્ટ 60 to 70% આપણો વિડીયો ઓન રાખવાની કોશિશ કરો. એમાં જેમ કે આપણે હર્ષા માતાજીને જોઉં છું, એમનો વિડીયો ઓન હોય છે, નૈયા માતાજીનો વિડીયો ઓન છે, લલિત પ્રભુજીનો તો ઓલ એઝ ઓલવેઝ, અને રમેશ પ્રભુજીનો પણ એઝ ઓલવેઝ વિડીયો ઓન જ હોય છે. આપણે એ તો લેવલ 1, 2 કે 3 ગમે તે હોય, એ લોકોને કેવું જ નથી પડતું, હંમેશા વિડીયો ઓન જ હોય છે. જયશ્રી માતાજી, નેહલ માતાજી, વચ્ચે વચ્ચે ક્યારેક હેમાંગી માતાજીનો વિડીયો ઓન મેં જોયો તો ત્યારે એમણે કીધું ત્યારે. ઓકે, તો ડેફિનેટલી બધાને ફરીથી વિનંતી છે કે થોડો ઘણો પ્રભુજી આ ટાઈમે કામ કરતા હોઈએ ને એટલે વિડીયો ઓન નહીં રખાવીશ. કામ કરતા હોઈએ ને એટલા માટે. ઓકે, કાંઈ વાંધો નહીં, ચાલો.
દીપિકા માતાજીનો વિડીયો ઓન છે, નેહલ માતાજીનો વિડીયો ઓન છે. ઓકે, સરસ. તો ડેફિનેટલી જો જે પ્રમાણે ભગવાને કીધું અને જે પ્રમાણે આપણી સાથે હમણાં કોમલ માતાજીએ શેર કર્યું, ભગવાનની કૃપા થાય છે, ભગવાન જાણે છે, ભગવાનને બધી ખબર છે. એટલે કે આપણને એવી જર્ની અથવા એવા સંજોગો એવી પરિસ્થિતિ બધી આપણી સામે નિર્માણ કરશે કે આપણે તરત ને તરત એમાં આપણે આગળ વધી શકીએ. અને બીજી આપણને ભગવાન એમાં પણ બતાવે છે કે અથવા તો શ્રીમંત અથવા વૈશ્ય વેપારી પરિવારમાં જન્મ લેવાની તક આપવામાં આવે છે. એટલે કે આમાં ડેફિનેટલી ભૌતિક સંપત્તિ ને બધું હોય, કારણ કે ત્યારે શું છે, જેમ કે અત્યારે આપણે બધાને આપણને પ્રોબ્લેમ શું છે, આપણા ફેમિલી મેમ્બર ની બધાથી તરફ, કારણ કે જવાબદારીઓ ઘણી બધી હોય. પતિદેવનું કરવાનું હોય, પત્ની ક્યારેક કઈ કોઈ કામ કે છોકરા છોકરીનું કામ કરવાનું હોય, ઓફિસનું કામ કરવાનું, આ હોય તે હોય. એટલે કે આવી બધી માંથી જ આપણે છે ને ઊંચાનો આવતા હોઈએ, આપણે કહી શકીએ. તો ત્યારે શું છે, આપણને એવા પરિવારમાં જન્મ થાય કે આ બધી સુખ સગવડો છે ને ઓલરેડી આપણને પ્રાપ્ત થાય. બધા માટે અલગ અલગ નોકર પ્રભુજી તમારો અવાજ નથી આવતો, તમે મ્યુટ થઈ ગયા છો. હરે કૃષ્ણ. ના માતાજી, મારું તો મ્યુટ નથી. હવે આવ્યો. ઓકે. તો ડેફિનેટલી આવા સંજોગો આપણી પાસે નિર્માણ થાય, ભગવાન આપણને એવા કુટુંબમાં જન્મ આપે કે જેથી કરીને આપણને આ બધી સુવિધાઓ આપણને ઇઝીલી પ્રાપ્ત થઈ જાય અને આપણે સરસ રીતે આપણે ભગવાનની ભક્તિમાં આપણે પ્રવૃત્ત થઈ શકીએ. તો આ રીતે ભગવાન આપણને એવા સંજોગો, પરિસ્થિતિ, સગવડો અને એવા સાધનો પણ ઉપલબ્ધ કરાવી દે છે, જે પ્રમાણે આપણો ભાવ અથવા આપણો દ્રઢ અથવા સંકલ્પ નિશ્ચય હોય ત્યારે. પછી હવે જોઈએ કે ભગવાન આપણને જો આપણે આ બધું ચીજ પ્રયાસ કરવા અથવા તો એમાં આપણે વિફળ થઈએ છીએ, અથવા તો જે લોકોને આ જ્ઞાન પ્રાપ્ત થયેલું નથી, અથવા તો જે જ્ઞાન પ્રાપ્ત કરીને પણ આનું ઇમ્પોર્ટન્સ સમજતા નથી અને પોતાનું મનુષ્ય જીવન કેવળ અને કેવળ ખાલી આપણે શરીર તૃપ્તિ અને ઇન્દ્રિય સુખ અથવા એમાં જ પોતે માણે છે, અથવા તો ખાવો પીવો ને મોજ કરવો, એવી ટાઈપની જે આપણે કહીએ અસુરી વૃત્તિઓ છે. તેના સંદર્ભમાં જે ભગવાન આપણને ભગવદ્ ગીતામાં 3 શ્લોકમાં એકદમ સ્પષ્ટ કરે છે, 16, 19 અને 20 શ્લોકમાં, કે કેવી એની આગલી ગતિ થાય છે. કારણ કે આ મંત્રનો છેલ્લો પાઠ શું હતો કે ઘોર અંધકારમાં જાય છે આપણે, અને ત્યાં પ્રમાણે એવું જીવન પોતે ભોગવે છે. તો આમાં પણ ભગવાન એ જ આપણને ક્લિયર કરેલું છે. આ પ્રમાણે વિવિધ ચિંતાઓથી ઉદ્વિગ્ન થયેલા અને મોહ જાળના બંધનમાં ફસાયેલા તેઓ ઇન્દ્રિય ભોગમાં અત્યંત આસક્ત બને છે તથા નરકમાં પડે છે. 16મા અધ્યાયમાં ભગવાન એ જ કીધેલું છે કે લોકો નરકમાં જાય છે, કારણ કે એ લોકોને ખાલી ઇન્દ્રિય ભોગમાં જ રસ હોય છે. અને હજી આગળ 19મા શ્લોકમાં કહે છે, જે લોકો ઈર્ષાળુ તથા ક્રૂર છે અને નરાધમ છે, તેમને હું વિભિન્ન અસુરી યોનિમાં મૂકીને નિરંતર ભવસાગરમાં નાખ્યા કરું છું. એટલે કે કન્ટિન્યુઅસલી જર્ની બાય જર્ની આપણે કહે ને અલગ અલગ દેહો જેમાં એમને પ્રાપ્ત થતા રહીએ છીએ, અને અસુરમાં અસુરી લોકોને અધમમાં અધમ યોનિ લોકોને પ્રાપ્ત થાય છે, અને એવી રીતે લોકોની અધોગતિ થાય છે. અને હજી આગળ 20મા શ્લોકમાં કહે છે, હે કુંતી પુત્ર, આવા મનુષ્ય એટલે કે જે કાં તો ઇન્દ્રિય ભોગમાં હોય, કાં તો આવા ઈર્ષા, ક્રૂર અથવા તો એકદમ નેગેટિવ કાર્યમાં પોતે પ્રવૃત્ત થયેલા હોય, આવા મનુષ્ય આસુરીઓમાં વારંવાર જન્મ ગ્રહણ કરીને ક્યારેય મારા સુધી પહોંચી શકતા નથી, અને તેઓ ક્રમશ અત્યંત અધમ જીવન ગતિ પામે છે. એટલે કે ડેફિનેટલી એ લોકો ડિટીરિયોરેટ થાય છે. તો આ જ છે આપણી આત્માના હણનાર લોકો. બાકી આત્મા ક્યારેય નાશ નથી પામતો, પણ આવી સેન્સમાં એ લોકો પોતાની આત્માની અધોગતિ અને અધમ ગતિ થાય છે, અને નિરંતર એવી આસુરી યોનિમાં જે લોકોનો જન્મ ગ્રહણ થાય છે, એટલા માટે એને આત્માના હણનાર તરીકે ભગવાને બતાવેલું છે. તો આના સંદર્ભમાં જેમ આપણા કહીએ છીએ ને કે 4 નિયમોનું પાલન કરવું, તો એ 4 નિયમોનું જે પાલન નથી કરતા ને, આપણા શાસ્ત્રમાં અલગ અલગ જગ્યાએ છે ને આના અગેન્સ્ટમાં શું આપણને નરક યાતના ભોગવવી પડે છે, એ આપણા શ્રીમદ ભાગવતમના તમે જોજો 26મા સ્કંદમાં 14 થી 29મા શ્લોકમાં બધું વર્ણવેલું છે. મેં જસ્ટ અહીંયા શોર્ટમાં બનાવેલું છે કે જે લોકો આવી રીતે વ્યસન ને બધું કરતા હોય છે, એ આપણે કહે ને કે એવું લેડ હોય ને, LED એટલે અને શીશુ કહેવાય, એને ઉકાળીને એ ગરમ એ લોકોને પીવડાવવામાં આવે છે. અને આવી રીતે કોઈ ગેરકાયદેસર રીતે જાતીય જીવનમાં જો પ્રવૃત્ત થયેલો હોય છે, પ્રભુ અવાજ બંધ થઈ ગયો છે. નથી આવતો અવાજ? ના ના આવે છે. આવે છે આવે છે પ્રભુજી. તો આવી રીતે ડેફિનેટલી આવી રીતે ગેરકાયદેસર જાતીય જીવનમાં જે લોકો સંડોવાયેલા હોય છે, તો કહે ને કે એકદમ આવી કોઈ આકૃતિની લોકો એકદમ લાલ લોઢું જે હોય ને એકદમ તપાવે છે, ગરમ કરે છે, અને પછી એને કહે છે હવે આને આલિંગન કર. તને આવી બધી ભોગવવાની વસ્તુઓ પ્રત્યે તારું આકર્ષિત થતું ને,
આવી રીતે સ્ત્રી કા પુરુષ આવી રીતે લોઢાનું જે હોય એને સળગાવવામાં આવે અથવા ગરમ કરવામાં આવે ને એને આલિંગન કરવામાં આવે. અને ડેફિનેટલી જે ચોર હોય છે એને લાલ ગરમ લોખંડના સળિયાથી આખી ચામડી ફાડી નાખવામાં આવે છે, કારણ કે બીજામાંથી ભોગ ભોગવવા માંગે છે, એનું ચોરી પોતાના પ્રાપ્ત કરવામાં આવે છે, એટલે પોતાની ચામડીના 2 ભાગો કરી દેવામાં આવે છે કે ભાઈ જો તે બીજાનું ભોગવવાની તને ઈચ્છા થઈ, એનું તે પ્રાપ્ત કરવાની ઈચ્છા થઈ, એટલે તારા શરીરના મેં 2 ભાગલા કરી નાખ્યા. ચામડીઓ આપણે અલગ અલગ છેદી નાખવામાં આવે. અને જે લોકો માંસ ખાતા હોય છે એને પણ આવી રીતે ઉકળતા તેલમાં એવી રીતે એને તળવામાં આવે છે. એવી બધી યાતનાઓ જે છે આપણા શાસ્ત્રોમાં પ્રમાણે બધું વર્ણવેલી છે. અને ગરુડ પુરાણ તમે વાંચજો તેમાં પણ આ બધી ચીજો એવી રીતે વર્ણવવામાં આવેલી છે. તો હવે આના સંદર્ભમાં આપણે જોઈએ કે જો આ બધી સગવડતાઓ સાથે માનવી પોતાના જીવનનો સંપૂર્ણ ઉપયોગ આત્મ સાક્ષાત્કાર માટે ન કરે તો તેને આત્મા અથવા આત્માનો હણનારો ગણવામાં આવેલો છે. આપણે આ માનવ દેહ ગધેડા, કૂતરા અને સુવરની જેમ સખત મહેનત કરવા માટે આપવામાં આવેલું નથી, પરંતુ જીવનની સર્વોચ્ચ પૂર્ણતા પ્રાપ્ત કરવા માટે આપવામાં આવેલો છે. એટલે કે ડેફિનેટલી આપણે મનુષ્ય જીવનનું મૂલ્ય સમજવું જોઈએ. ગધેડાની જેમ આપણે કામ કરીને ભલે હોઈ શકે આપણે સારું જ કરતા હોઈએ, આપણા પરિવારોને બધાની જરૂરિયાતો પૂરી પાડતા હોય, પણ અલ્ટિમેટલી તો આપણે સ્વાર્થ માટે ને બધા સકામ કર્મો થઈ ગયા ને, એમાં ભગવાનને આપણે જોડ્યા નહીં ને, ભગવાનને સાથે નો રાખ્યા ને. તો આવી બધી ગધા મજૂરી કરીને પણ આપણે જે ભેગું કરીએ છીએ અથવા જેને આપણે સ્વામિત્વ કેળવીએ છીએ, આપણો એક રીતે અહંકાર પોષે છે અને એમાંથી કઈ આપણી સાથે નથી આવવાનું, કોઈ ચીજ નથી આવવાની. એની બદલે જો જેટલી ભગવાનની ભક્તિ કરી હશે ને આધ્યાત્મિક જ્ઞાનમાં આપણે આગળ વધ્યા હશું, એ બધું આપણી સાથે આવવાનું છે, કારણ કે એનો ક્યારેય નાશ નથી થવાનો. જેમ ભગવાન આપણને આગલા 2 શ્લોકમાં કીધું ને, 6ઠા અધ્યાયના 41, 42, 43માં શ્લોકમાં, કે આગલી ગતિમાં આ બધી ચીજો આપણને મદદરૂપ થાય છે. એટલે કે શ્રી ઈશ્વર સ્પષ્ટ શબ્દોમાં ચેતવણી આપે છે કે આત્માના હત્યારાનું નિયતિ છે કે તે આત્મા અજ્ઞાનતાના અંધકાર પ્રદેશમાં સદા ભોગવશે, એટલે કે અધોગતિ થવાની છે અથવા તો નરાધમમાં નરાધમ યોની પ્રાપ્ત થવાની છે. તો આ બધું ક્યારે થઈ શકે? જ્યારે આપણે મનુષ્ય જીવન માટે આપણે આવી જિજ્ઞાસા કરીએ ને કે ભાઈ અથાતો બ્રહ્મ જિજ્ઞાસા, એટલે કે જ્યાં સુધી તે સંપૂર્ણના સ્વભાવ વિશે જિજ્ઞાસા ન કરે. સંપૂર્ણનો સ્વભાવ એટલે કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરનો સ્વભાવ, એના વિશે જિજ્ઞાસા ન કરે કે કોણ છે, એની સાથે હું કેવી રીતે જોડાયેલો છું, મારો એની સાથે સંબંધ શું છે, એને કેવી રીતે આ સૃષ્ટિ સર્જેલી છે, હું આ સૃષ્ટિમાં શું કામે આવેલું છે, અહીંયા આવ્યા પછી મારો જીવનનો ઉદ્દેશ શું છે, આ બધું શું છે? જિજ્ઞાસા છે, અથવા તો બ્રહ્મ જિજ્ઞાસા. મનુષ્યની દરેક પ્રવૃત્તિને નિષ્ફળતા માનવામાં આવે છે. આ બધું ચીજ જો આપણે જિજ્ઞાસા ન કરીએ, આના વિશે જ્ઞાન પ્રાપ્ત ન કરીએ અને આમાં આગળ પ્રવૃત્ત થઈએ તો ત્યાં સુધી જે કાંઈ પણ આપણે કરીએ છીએ આપણે 100% ફેલ્યુર છીએ. ભલે પછી ગમે તેટલી ડિગ્રીઓ મેળવી લઈએ, ગમે તેટલી ધન સંપત્તિ ભેગી કરી લઈએ, કે ગમે તેટલા આપણા હોદ્દા મેળવી લઈએ, કે ગમે તેટલી આપણે જાઓ જલાલી માણી લઈએ, કે ગમે તેટલી આપણને પ્રતિષ્ઠા મળી જાય, પણ બધું જ બેકાર છે જ્યાં સુધી આપણે આ બધી ચીજોનું જ્ઞાન ન મેળવીએ અને એમાં પ્રવૃત્ત ન થઈએ. એટલે કે તેથી જે લોકો આ પ્રશ્ન કરવા લાગે છે કે તેઓ શા માટે પીડાઈ રહ્યા છે અથવા તેઓ ક્યાંથી આવ્યા છે અને તેઓ મૃત્યુ પછી ક્યાં જશે, તેઓ ભગવદ્ ગીતાને સમજવા માટે યોગ્ય વિદ્યાર્થીઓ છે અથવા તો આ આધ્યાત્મિક જ્ઞાનમાં પ્રવૃત્ત થવા માટે એકદમ સુપાત્ર છે. આપણે બધા કહી શકીએ કે આપણે ઓલરેડી જે અત્યારે લેવલ 3 ને એમાં આગળ વધી રહ્યા છે, બધા આપણે થોડે ઘણા અંશે આપણે સુપાત્ર છીએ. આ બધું મેળવવાની આપણે કોશિશ કરીએ છીએ અને આસ્તે આસ્તે આપણે પણ વિરક્તિનું શસ્ત્ર આપણું પાવરફુલ બનાવીએ છીએ અને ભૌતિક દુનિયામાંથી અળગું થવાની આપણે કોશિશ કરીએ છીએ અને ભગવાનના ધામ પ્રત્યે આપણે જવાની આપણી યાત્રા પણ આપણે આગળ વધી રહ્યા છે. તો આ રીતે આપણે અહીંયા 3 મંત્ર કમ્પ્લીટ થાય છે. વાંચા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યઃ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેયો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શિલા પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદ પ્રણામ. તમે આના સંદર્ભમાં જો કોઈને કોઈ પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ અને પર્ટિક્યુલરલી જે નવા પાર્ટિસિપન્ટ આવેલા છે તો એ લોકોને માટે જો મારા માટે કોઈ સલાહ સૂચન કાંઈ હોય તો મને